Namo Vitragai. Namo Vitragai. Namo Arihantanam. Namo Arihantanam. Namo Siddhanam. Namo Siddhanam. Namo Ayariyanam. Namo Ayariyanam. Namo Vasayanam. Namo Vasayanam. Namo Loe Sabva Sahunam. Namo Loe Sabva Sahunam. Eso Pancha Namukaro. Eso Pancha Namukaro. Sabva Pavaparasano. Sabva Pavaparasano. Mangala Nancha Sabve Sim. Mangala Nancha Sabve Sim. Param Havai Mangalam. Param Havai Mangalam. Om Namo Bhagavate Vasudevaya. Om Namo Bhagavate Vasudevaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Jai Satchidanam. Jai Satchidanam. Pratyaksh Dada Bhagwani Sakshiye. Pratyaksh Dada Bhagwani Sakshiye. Vartamane Mahavide Kshetrama Vicharta. Vartamane Mahavide. तीर्थंकर भगवान श्री सिमंधर स्वामी ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करूं छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करूं छु वात्सल्य मूर्ति श्री दादा भगवान ने वात्सल्य मूर्ति श्री दादा भगवान ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करूं छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करूं छु 33 कोटी देवी देवताओं ने 33 कोटी देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करूं छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करूं छु वितराग शासन देव देवियों ने वितराग शासन देव देवियों ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करूं छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करूं छु महावीर भगवान ना शासन देव देवियों ने महावीर भगवान ना शासन देव देवियों ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करूं छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करूं छु निष्पक्षपाती शासन देव देवियों ने निष्पक्षपाती शासन देव देवियों ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करूं छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करूं छु आ क्षेत्रना रक्षक देवी देवताओं ने आ क्षेत्रना रक्षक देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करूं छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करूं छु अखा ब्रह्मांडना जीव मात्रना रियल स्वरूप ने अखा ब्रह्मांडना जीव मात्रना रियल स्वरूप ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करूं छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करूं छु जगत भरना संत पुरुषों नु योग बल जगत भरना संत पुरुषों नु योग बल जगत भरना सत पुरुषों नु योग बल जगत भरना सत पुरुषों नु योग बल अने प्रगट ज्ञानी पुरुष दादा भगवान नु योग बल अने प्रगट ज्ञानी पुरुष दादा भगवान नु योग बल समस्त विश्व नु कल्याण करो कल्याण करो कल्याण करो समस्त विश्व नु कल्याण करो कल्याण करो कल्याण करो अने कल्याण करवानु निमित्त बनवानी अने कल्याण करवानु निमित्त बनवानी हम सब महात्माओं ने हम सब महात्माओं ने परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो जगतना सर्व जीवो सुख अने शांति ने पामो जगतना सर्व जीवो सुख अने शांति ने पामो जगतना सर्व जीवो समाधान ने पामो जगतना सर्व जीवो समाधान ने पामो जगतना सर्व जीवो मोक्ष ने पामो जगतना सर्व जीवो मोक्ष ने पामो जगत कल्याण हो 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 निज स्वभाव से सद्गुरु निज स्वभाव से सद्गुरु आ
गुरु लघु सर्वज्ञ है। सूक्ष्मतमा सिद्ध परम गुरु सत्यम निश्चय बंद है। तैत्रिश कोटि देवगण विश्वहिताथे स्वागतम जग कल्याणक यज्ञ में मंगलमय दो आशीषम सिद्ध स्वरूपी मूर्तमो गलती भूल को माफी दो व्यवहार सदबुद्धि हो निश्चय में अभिवृद्धि दो निश्चय में अभिवृद्धि दो जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद जय जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद हे श्री पद्मावती माँ हे श्री पद्मावती माँ हे श्री चक्रेश्वरी माँ हे श्री चक्रेश्वरी हमें आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी हमें आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी अने प्रार्थना करिए छे के अने प्रार्थना करिए छे के हम सर्वे महात्माओं ने हम सर्वे महात्माओं ने मोक्ष मार्ग ने लायक मोक्ष मार्ग ने लायक अने सहायक संजोगो अने सहायक संजोगो प्राप्त थाओ प्राप्त थाओ प्राप्त थाओ प्राप्त थाओ प्राप्त थाओ हे श्री अम्बे माँ हे श्री अम्बे माँ हे श्री भद्रकाली माँ हे श्री भद्रकाली माँ हमें आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी हमें आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी अने प्रार्थना करिए छे के अने प्रार्थना करिए छे के प्राप्त मन वचन कायाथी प्राप्त मन वचन कायाथी આ જગતના કોઈ પણ જીવને કિંચિત માત્ર પણ દુઃખ ન થાય તેવી શ્યાદવાદ વાણી શ્યાદવાદ વર્તન અને શ્યાદવાદ મનન કરવાની પરમ શક્તિ આપો
Shri Matang Yakshane, Tathasi Siddhaika Devi Ne, Atyant Bhakti Purvak Namaskar Karuchu, Ane Prathana Karuchu Ke, Kevad Vitrag Charitra Dharan Kari, शासननी रक्षा करवानू उत्कृष्ट प्रकारनू निमित परवानी अमोने परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो जय सच्चिदानंद। जय सच्चिदानंद। कोई चक्के चढ़े त्यारे छोड़ी दईए, कोई चक्के चढ़े त्यारे छोड़ी दईए, अपने तेनाथी छोटी जाइए, अपने तेनाथी छोटी जाइए, कोई चक्के चढ़े त्यारे छोड़ी दईए, कोई चक्के चढ़े त्यारे छोड़ी दईए, अपने तेनाथी छोटी जाइए, अपने तेनाथी छोटी जाइए, खेचवाली ठसवाली सुनी लईए, खेचवाली ठसवाली तेमाथिये साचुजे होयते जलाइए, तेमाथिये साचुजे होयते जलाइए, कोई ना गुनामा पोते नावू, हथियारो बैठा मेरी साधु ये चालू, हथियारो बैठा मेरी साधु ये चालू, कोई ने खोटा कहीने उतारी ना पड़िए, कोई ने खोटा कहीने उतारी ना पड़िए, अपने तो क्या ये ना चढ़ से चढ़िए, अपने तो क्या ये ना चढ़ से ना चढ़िए, ईर्ष्या हरि पाई अग्नि पोतानी शक्ति घातक, ईर्ष्या हरि पाई स अग्नि पोतानी शक्ति घातक, ईर्ष्या हरि पाई घाती पोतानी शक्ति निंदक तेजो द्वेषे, निंदक तेजो द्वेषे सड़ग तो विप्लव शासक, तेजो द्वेषे सड़ग तो विप्लव शासक, स्पर्धा एक मात्र शाश्वत निराखिए, स्पर्धा एक मात्र
शाश्वत निरखिए सत परमार्थे स्वरूप सत परमार्थे स्वरूप रमणा मारहिए सत परमार्थे स्वरूप रमणा मारहिए त्यागी तपस्विने सड़ियों न करवी त्यागी तपस्विने सड़ियों न करवी संतो गरीबोनी हायो न वरवी संतो गरीबोनी हाय साथे आपर सीधा थईए वाका साथे आपर सीधा थईए आपने कोई नो अहम ना दुभविए आपने कोई नो अहम ना दुभविए नव गजती नगावने करिए नमस्कार नव गजती नगावने करिए नमस्कार सहुले जी ताड़ी देवा कूदीने भेद पार सहुले उकारी देवा कूदीने भेद पार अपन ओवर ड्राफ्ट वाली रकम छाइए अपन ओवर ड्राफ्ट वाली कियो छाइए देना चुकवी बैलेंस चोखा रहिए देना चुकवी बैलेंस चोखा रहिए परिणाम लक्ष्य दृष्टि ज्ञानी जागृति परिणाम लक्ष्य दृष्टि ज्ञानी जागृति ज्ञाता दृष्टा निरभेदी निश्चय थी तत्वज दृष्टि ज्ञाता दृष्टा निश्चय थी तत्व दृष्टि कोई नी प्रकृति का पंचाते ना पड़िए कोई नी प्रकृति नी पंचाते ना पड़िए आपने अंदर नाच मालाने ज बंदिए आपने अंदर नाच मालने ज बंदिए कोई जके त्यारे त्यारे छोड़ी दईए कोई जके चढ़े त्यारे छोड़ी दईए आपने तेनाथी छूटी जईए आपने तेनाथी छूटी जईए जय सच्चिदानंद बोलो हवे अमा शू पूछवू छे आपणे जक्के चढ़वू एटले पकड़ राखवी शू राखवी आपणे कोई पण वस्तु ने पकड़ राखीए तो पछी आपणे छूटी सकीए हा आपणे पकड़ छोड़िए तो छूटाय ने पकड़ राखीए तो पकड़ी जवाय कोई जक्के चढ़े तो आपने छोड़ी दियो शु करव कोई के ना अमे आम ज मानिए छे आपने कहो के बराबर छे कोई तमे मुक्त ने अमे मुक्त आपने के तमे केम आवू मानो छो
એવું કહેવા જઈએ, આપણી વાતને સાચી ઠેરવવા જઈએ તો શું થઈ જઈએ, બે એકબીજાને વાત વિવાદ થાય. એના કરતા છોડી દેવું આપણે, શું કરવું, છોડી દેવું. હા, તો આપણે પોતે મુક્ત રહી શકીએ. બીજાને બાંધીને કોઈ જીવ મુક્ત થયેલો નહીં, બીજાને છોડીને જ મુક્ત થયેલો. જેટલા પણ મહાન પુરુષો હતા, જ્ઞાની પુરુષો હતા ભૂતકાળમાં પણ, એ બધાએ પોતાના ઉદય કર્મને આધીન જે વિરોધીઓ મળ્યા એ બધાને છોડી દીધા. શું કીધા, છોડી દીધા. અને પાછું કીધું ભગવાનને કે ભગવાન અંદર રહેલા પરમાત્માને કે પરમાત્મા એ લોકોને માફ કરજો, કારણ કે શું કરે છે એનું એને ખ્યાલ નથી, માટે માફ કરજો. પણ પોતે મુક્ત થઈ જાય. શું થઈ જાય, મુક્ત થઈ. હા, પકડી ના રાખે. શું ના રાખે, પકડી ના. પણ તે મોમેન્ટે આપણે છોડી તો દઈએ, પણ ઇન એટ ધ સેમ ટાઈમ તમે લોકોનું દિલ પણ દુભાવી તો શકો ને. એટલે એ લોકો તમારાથી નારાજ પણ થઈ શકે ને કે ભાઈ મેં કહેલું એ લોકો હા માનતો નથી, અથવા હું જે માનું છું તે આમાં સંમતિ આપતો નથી. ના, એને નારાજ ના કહેવાય, એનો વિરોધ કર્યો એને નારાજ કહેવાય, છોડી દઈએ એને નારાજ ના કહેવાય. નહીં નહીં, એ લોકોને આપણે નારાજ કરીએ કે નહીં, આપણે છોડી દઈએ. હા, આપણે છોડી દઈએ તો નારાજ ના કહેવાય. અચ્છા, આપણે આપણી વાતને ઠસાવવા જઈએ તો નારાજ થાય. એની વાતને એની વાતને વિરોધ ના કરવો અને સપોર્ટ ના કરવો એને છોડી દીધી કહેવાય. બરોબર, વિરોધ કરવો એને પકડી રાખી કહેવાય. શું કહેવાય, પકડી રાખી. પણ આપણે સાંભળી લીધી પતી ગયું ત્યાં, સમજાય છે ને. બરોબર, આપણે પકડ રાખવી નહીં, આપણો મત આપણી પાસે રાખવું. સામે વાળો ના સ્વીકાર કરે તો આપણે એને છોડી દેવું. આપણે કે તમારી દ્રષ્ટિએ તમે બરાબર છો, સમજાય છે ને. આપણે સ્વીકારવું એવું જરૂરી નથી, સમજાય છે. પણ વિરોધ ના કરવો. શું ના કરવો, વિરોધ ના, મુક્ત કરી દેવા. શું કરી દેવા, મુક્ત. ખ્યાલ આવે ને, આપણને લાગે કે આ બે પ્રકૃતિ આપણે મેળ નથી ખાયેલી, બંનેના વ્યૂ પોઈન્ટ ને આધારે. શેના આધારે, વ્યૂ પોઈન્ટ ના આધારે. તો આપણે કહીએ કે તમે જે કરો છો એ બરાબર છે, ખ્યાલ આવી ગયો ને. આપણે એમાં ડકો ડખલ કરવો નહીં, આપણે આપણી રીતે મુક્ત થઈ જવું. એમને મુક્ત કરીને મુક્ત થવું. આપણે શું કીધું, મુક્ત કરીને. હા, એમના વ્યૂ પોઈન્ટ ને મગજમાં રાખીને મુક્ત ના થવું, સમજાય છે. બરોબર, આપણો આપણું જે સમજણ છે તે મગજમાં રાખવી, અને બીજાની સમજણ સેટ ના થતી હોય તો આપણે એને મુક્ત કરી દેવું, કે ભાઈ એની દ્રષ્ટિ એ સાચો છે, આપણે ખોટો છે એવું ના બોલવું. બોલવું નહીં અને માનવું પણ નહીં. શું કીધું, બોલવું પણ નહીં, માનવું પણ નહીં. આ જગતમાં કોઈ ખોટું હોતું જ નથી, દરેક પોત પોતાના વ્યૂ પોઈન્ટ પ્રમાણે સાચા છે. શું કીધું, દરેક પોત પોતાના વ્યૂ પોઈન્ટ માટે સાચો. હા, વ્યૂ પોઈન્ટ પ્રમાણે. ખ્યાલ આવ્યો ને, એટલે આપણે આપણો મત સાચો છે એવું ઠરાવવા પ્રયત્ન ના કરવો. કઈ છૂટવું છતાં એને લાગે કે ના મારો મત બરાબર છે તો પછી આપણે છોડી દેવું એને. શું કરવો, વાદ વિવાદમાં પડવું નહીં. ખેંચવાળી છાસવાળી સુણી લઈએ. હવે ખેંચવાળી અને છાસવાળી એટલે શું કહેવાય, બોલો. હવે પકડવાળી અને રોજ બધા છાસ પીએ છે પણ ખબર ના પડે. ખેંચવાળી તો સમજાય, પણ છાસ વાળી એટલે શું, બોલો. જેમાં ચીકણાશ ના હોય તે, હે, જેમાં ચીકણાશ ના હોય તે, આપણે તમે શબ્દ સાંભળ્યો છે છાસિયું સોનું, શબ્દ સાંભળ્યો છે. વોટ ઇઝ ધ મીનિંગ, વેડસે. કેવું સમજણ પડે છે બધાને, અહીંયા જ નથી સમજણ પડતી. એમ જેની વાણી કેવી હોય, ભેરસેળ વાણી હોય. આત્માની વાત કરતા હોય, આત્મા શબ્દનો ઉપયોગ કરતા હોય, પણ વ્યવહાર સત્યની વાત કરતા હોય, એટલે આપણે જાણવું કે આ છાસ વાળી વાણી છે. છાસ એટલે કે આધ્યાત્મ માર્ગની ક્વોલિટી નથી, એ રિલેટિવ સત્યની વાત છે, શુભાશુભ માર્ગની વાત છે. કેવી છે, શુભાશુભ. અને આપણે ક્યાં જવું છે,
મોક્ષે એટલે આપણા માટે છાસવાળી વાણી કહેવાય. કેવી કહેવાય? છાસવાળી વાણી એટલે ખોટી નહીં, રિલેટિવ શક્તિનો ગેજ. શું છે? લો ક્વોલિટી. લો ક્વોલિટી. અને પ્યોર ગોલ્ડ એટલે શું કહેવાય? સૈદ્ધાંતિક વાણી. કેવી હોય? કે જે ત્રણેય કાળમાં કેવી હોય? એક જ હોય, ક્યારે બદલાય નહીં. અને વ્યવહાર સત્યવાળી વાણી કેવી હોય? દરેક કાળમાં બદલાય, દરેક વ્યક્તિએ બદલાય, સંજોગે સંજોગે બદલાય. પછી કેવી? સંજોગે. પછી એ વાણી ઉપર ટ્રસ્ટ રખાય. હવે કોઈ મને પ્રશ્ન પૂછે કે સ્વામીજી મારા વાઈફ સાથે ઝઘડો થઈ ગયો કે હસબન્ડ સાથે ઝઘડો થઈ ગયો, આવો મને કોઈ પ્રશ્ન પૂછે, હવે હું જવાબ આપું, એ જવાબ સનાતન સત્ય હોય શકે? બસ તે કઈ વાણી કહેવાય? વ્યવહાર. વ્યવહાર એટલે એના પ્રમાણે કઈ કહેવાય? છાસ વાળી. સમજી ગયા? પાકું સમજી ગયા કે ના સમજ્યા? સમજો, મારું કામ પાકું છે. કેવું છે? પાકું છે. છાસ વાળું નથી. ના, પણ તમને ઘેર બેસવી જોઈએ ને. પણ તમને ઘેર નથી બેસતી. આ લખ્યું છે એ બહુ તત્વદ્રષ્ટિએ લખ્યું છે, આપણે નથી સમજી શકતા, એ આપણી અનએબિલિટી છે. પણ જયારે યથાર્થ સમજીએ ત્યારે આપણને ખ્યાલ આવે કે આ શબ્દનો અહીંયા આગળ મર્મ શું થાય છે. અર્થ નહીં પણ મર્મ. અહીંયા આગળ આ મુક્તિના માર્ગમાં છાસ વાળી વાણી શું કામ લખ્યું હશે? ધેર ઇઝ સમ પર્પઝ. ધેર ઇઝ સમ. દાદા ભગવાન કહેતા આખો આ જગતમાં બધાને એવું જ લાગે કે દાદા ભગવાન બાળપણ બધા ધર્મવાળા આવી જ વાતો કરે તમારા જેવી. તારા દાદા કહેતા હતા કે તમને સમજણ ના પડે. આ છાસ વાળી વાણી અને જ્ઞાનીની વાણી બે જુદી હોય કે છે. અમારી વાણી સિદ્ધાંતિક હોય, જગતની વાણી શ્રદ્ધા વાળી હોય. આવું બોલેલા પણ લોકોને તે વખતે સમજણ પડે નહીં. ખ્યાલ આવે ને? બિલકુલ. હજુ આજે ના સમજણ પડે એ કઈ ગયા તો. સ્વામી, આપણે ધાર્મિક રીતે જોવા જઈએ તો સંતો એક બાજુ એ મોક્ષ માર્ગની પણ વાતો કરતા હોય છે કે તમને મોક્ષનું સુખ મળશે, આ છે તે છે. એટ ધ સેમ ટાઈમ એ લોકો તમને ક્રિયાક્રમમાં પણ નાખતા હોય છે કે આટલી માળા કરો, આટલા જાપ કરો, આ કરો, તે કરો. એ છાસ્યું જ કહેવાય ને? છાસ્યું જ કહેવાય ને. જેની પાસે ડ્યુઆલિટી છે, જેની પાસે રિલેટિવ સત્યનો બેઝ છે, એ બધી છાસ વાળી. છાસ વાળી એટલે રિલેટિવ સત્ય. છાસ વાળી એટલે ખોટી નાખી હોય પણ રિલેટિવ સત્ય. રિલેટિવ સત્ય. રિલેટિવ સત્ય એટલે શુભાશુભ માર્ગ. પછી એને મોક્ષ સાથે જોડો એ ઉચિત નથી. એને પુણ્ય સાથે અને પાપ સાથે જોડી શકાય. શનિ સાથે? પુણ્ય અને પાપ સાથે. એને મુક્તિ સાથે ના જોડી શકાય. દરેક વસ્તુમાં સિદ્ધાંત હોય. શું છે? સિદ્ધાંત હોય. અને જો સિદ્ધાંતને સમજો તો તમને પોતાને ખ્યાલ આવી જાય. તત્વ દ્રષ્ટિની અંદર ડુઅરશિપ અને ઓનરશિપ ના હોય. શું ના હોય? ડુઅરશિપ અને ઓનરશિપ. એની કાઇન્ડ ઓફ કોઈ પણ પ્રકારની માલિકી ભાવ અને કર્તા ભાવ ના સમાયો હોય એક તત્વદ્રષ્ટિ અથવા તત્વ ભાષા, જેમાં કર્તાપણું અને માલિકીપણું હોય, એ બધું રિલેટિવ સત્ય છે. શું છે? રિલેટિવ સત્ય. અસત્ય નહીં પણ રિલેટિવ સત્ય. એને મોક્ષ સાથે લેવા દેવા નથી પણ પાપ પુણ્ય સાથે લેવા દેવા ખરી. ચાલો ને, તમે કીધું કે આટલી માળા ગણવાથી આમ થાય અને ના ગણો તો મોક્ષ ના મળે. મોક્ષ ના મળે નહીં, એની જે ક્રેડિટ મળતી હોય તમને ના મળે. તમે મંદિરમાં જાઓ એટલે પૂજારી કહે કે ભાઈ 5 મિનિટ પણ દર્શન કરવા આવો તો એ તમારો આખો દિવસ સારો જશે. બરોબર. પણ પોતે પૂજારી સમજતો કે હું આખો દિવસ ભગવાન સામે જોઉં છું તો એ માર માર પગાર મળે છે મને. દરેક વસ્તુમાં આ સાયન્ટિફિક વિઝન નો ઉપયોગ કરશો તો જ તમને ખબર પડશે. ખાલી સાંભળવાથી ખબર નહીં પડે. યુ હેવ ટુ યુઝ ધીસ વિઝન ઇન યોર ડે ટુ ડે પ્રેક્ટિકલ લાઈફ. બરોબર. સમજાય છે? જ્યાં પાપ પુણ્યની વાત આવે કોઈ પણ ધર્મમાં, કોઈ પણ જગ્યાએ, કોઈ પણ પુસ્તકમાં, આપણને ખ્યાલ આવવો જ જોઈએ કે આ રિલેટિવ સત્ય છે. સમજાય છે? ખોટું છે એવું નહીં કહેવાનું. શું નહીં કહેવાનું? ખોટું છે. રિલેટિવ સત્ય. અને આખું જગત અને જગતના તમામ ધર્મો રિલેટિવ સત્ય ઉપર જ ચાલે છે. સનાતન સત્ય ઉપર ચાલતા નથી. એક વખત એક ભાઈએ મને
બરોદરાની અંદર એકદમ આકસ્મિક પ્રશ્ન પૂછી લેશો. સણસણતો કેવો સણસણતો આકસ્મિક, આપણી કલ્પના ના હોય ને એવો પ્રશ્ન પૂછ્યો મને કે સ્વામીજી રિલેટિવ સત્ય એ આપણા બધા મહાત્માઓમાં એવું એક સોલિડ એક્ઝામ્પલ આપો. અમે બધા સિનિયર મહાત્માઓ છે એટલે મારા કરતા સિનિયર દાદા પાસે, ઉંમરમાં તો સિનિયર ખરા પણ દાદાને મળેલા ઘણા વર્ષો પહેલા વડોદરા એટલે ત્યાં મોસ્ટ સિનિયર મહાત્માઓ બધા, એમાંથી મોટા ભાગના અત્યારે ઉપર પહોંચી ગયા. તો એ મહાત્મા બધા લગભગ 100-125 મહાત્મા હતા ખર્ચી કરના ખાચામાં, દાદા ભગવાનને દેવ લે પછીની વાત છે. તો એને પ્રશ્ન પૂછો કે અમે બધા આ મહાત્માઓ બધા છીએ, અમારામાં કઈ એવી મોટી પકડ છે કે જેના આધારે એ રિલેટિવ સત્ય અમને આગળ જતા અવરોધે છે? મહાત્માઓ માટે, દુનિયા માટે નથી પૂછ્યો પ્રશ્ન. બરોબર, એટલે સબ્જેક્ટ ટુ મહાત્મા મારે જવાબ પડે. કેવો આપવો પડે? સબ્જેક્ટ ટુ વર્લ્ડ નહીં, સમજાય છે ને? એટલે મેં કીધું કે આપણી મોટામાં મોટી અટકળ એ છે કે આપણે કોટ ટોપી વાળા દાદા ભગવાન ને દાદા ભગવાન માનીએ છીએ, એ આપણી મોટા મોટી અટકળ. મોક્ષે જવાનું ના સમજાવ્યું? ચાલ આવી ગયું. એ પોતે એવું કે છે કે આ દેખાય છે તે દાદા ભગવાન નો હોય, પણ આપણે માનવા તૈયાર નથી, બોલતા નથી. બધા બોલો ને, હા કે ના તો બોલો. હું બાજુ તમને પ્રૂવ કરી આપું છું. શું કરી આપું છું? સાબિત કરી આપું છું. આજ આપણી મોટા મોટી અડકણ છે. શું છે? આ અડકણ છે. આ અડકણ આપણે તોડવી પડશે. જ્ઞાની પુરુષ માટે રિસ્પેક્ટ હોવું જ જોઈએ, સમજાય છે ને? એમાં કોઈ ના પાડતું નથી, પણ તમને એટલું ખબર પડવી જ જોઈએ કે જ્ઞાની પુરુષ અને દાદા ભગવાન બે શું છે? જુદા છે. દાદા ભગવાન એ શાશ્વત છે અને જ્ઞાની પુરુષ એ ટેમ્પરરી છે. એ હોય ત્યારે હોનનું રિસ્પેક્ટ હોય, પછી એ રિલેટિવ સત્ય કહેવાય. શું કહેવાય? કે ફોટો છે અથવા તો એમની મૂર્તિ છે. પછી અત્યારે જે હાજર હોય એના માટે રિસ્પેક્ટ હોવું જોઈએ, કારણ કે આજે આપણને આપણા પ્રશ્નનો ખુલાસો કોણ આપે? કે ફોટો આપે? કે ચોપડી આપે? એટલી એટલી આપણામાં કોમન સેન્સ હોવી જોઈએ. સમજાય છે કે નહીં? દાદા ભગવાને એકવાર બહુ સરસ કીધેલું કે પછી આ કવિરાજનો પદ આવ્યું, ભગવાન જેવા લાગતા ભગવાન કઈ વંદે નહીં. એટલે દાદા શું કહે છે કે અમારા મામાની પોળની અંદર 250-300 જૈનોના ઘર હતા અને બે દેરાસર આજે પણ છે. તો કે છે કોઈ પૂછે અમારા વિશે તો કે એ તો ભગવાન જેવા માણસ છે. શું કે છે? જેમ જેમ એ પોપ્યુલર થવા માંડ્યા એમ બધા પોળ વાળા એમ કે ભગવાન જેવા માણસ છે, પણ ભગવાન કહી કદી વંદે નહીં. શું કે તું ભગવાન વંદવાનું તો મૂર્તિ ને જ ના સમજાવ્યું? ના સમજાવ્યું ને? મૂર્તિ ને વંદવાનું, ફોટા ને વંદવાનું, પેલા ભગવાન જેવા છે પણ વંદવાનું ના સમજાયું. એટલે આને પ્રકૃતિમાં રહેલી આડાઈ કહેવાય. શું કહેવાય? હા, એ આડાઈ પછી એને અંતરાય રૂપે ટ્રાન્સફર થઈ જાય, પછી એને ભેગું ના થવા દે. શું ના થવા દે? ભેગું ના થવા. એટલે કે છે ને કે માણસને એની વેલ્યુ નથી સમજાતી. શું સમજાતી? આપણને હવા વગર ના જીવી શકાય, પાણી વગર ના જીવી શકાય, ખોરાક વગર ના જીવી શકાય, પણ એની વેલ્યુ નથી. અને પૈસા વગર જીવી શકાય, પણ એની વેલ્યુ છે. દાગીના વગર જીવી શકાય, પણ એની વેલ્યુ બોલતા નથી. મોટેથી બોલો ને. જેની જેના વગર જીવી શકાય એની વેલ્યુ છે, અને જેના વગર જીવી ના શકાય એની વેલ્યુ. બોલો, આ સમજણ કેવી કહેવાય? છાસ વાળી. સાચી વાત એ આપણને ના સમજણ પડે. આપણે ખોટી વાત સમજવી હોય તો બરાબર, પણ સાચી આપણને ના સમજાય. એટલે જ્ઞાની કહે છે કે તમને તત્વ દ્રષ્ટિથી વાત સમજાતી નથી, લૌકિક દ્રષ્ટિથી સમજાય છે. કઈ દ્રષ્ટિથી? લૌકિક. હા, લોકોમાં તો આમ જ હોય. ક્યારે સ્વામિનારાયણ ભગવાન વર્ષો પહેલા જ્યારે હયાત હતા ત્યારે એમના પ્રવચનમાં એકવાર આવે છે
કે એક બ્રાહ્મણ રોજ પૂજા ના એક નદીમાં નાવા જાય, શિવજીની પૂજા કરે, શિવલિંગ ત્યાં ગામમાં હશે, શિવનું મંદિર, ત્યાં પૂજા કરે અને પૂજા કરે પછી અમના પ્રવચનમાં આવીને બેસે પાછળ. એટલે પછી પ્રશ્ન પૂછે, ભજન ગવાતા હોય અને સ્વામિનારાયણ ભગવાન જવાબ આપતા હોય, પેલો શાંતિથી બ્રાહ્મણ સાંભળે. એટલે પછી સત્સંગ પતી જાય એટલે બ્રાહ્મણ પાછો નીકળી જાય. એટલે પછી એક ભાઈએ પ્રશ્ન પૂછ્યો કે પ્રભુ, અમે લોકો આપ આટલી સુંદર વાત કરો છો, સમજાય એવી વાત કરો છો, છતાંય અમે આપની વાણીથી જે પ્રગતિ કરવી જોઈએ, અમને અસર થવી જોઈએ, એ અપીલ કેમ નથી કરતી? કે છે ત્યારે સ્વામિનારાયણ ભગવાન એક જ કીધું, આપણે અનાદિકાળની ટેવ પડી ગઈ છે ને, કે છે પથ્થર અને ફૂટાને પગે લાગવાની, અને ત્યાં સુધી જીવતી વ્યક્તિઓની વાત આપણા ગળે ઉતરશે? અમારા ગયા પછી લાખો માણસ માનશે પણ જીવતા તો નહીં માને. આ આપણી સંસ્કૃતિની પરંપરા રહી છે. રામને પણ જીવતા લોકોએ ના સ્વીકાર્યા, કૃષ્ણને પણ ના સ્વીકાર્યા. એટલે આ કઈ નવી વસ્તુ નથી, પણ કે છે કે આ માણસોમાં રહેલી જે રોંગ બિલીફ છે, અનાદિકાળથી છે, કેટલા અવતારોથી છે, આ એને જ્યારે તૂટશે એની પોતાની રોંગ બિલીફ, ત્યારે એને ખબર પડશે કે કિંમત જીવતાની હોય. કોની હોય? વ્યવહાર જીવનની અંદર પ્રત્યેક સમયે આપણને ખબર છે કે માતા પિતા જીવતા હોય ત્યારે કિંમત હોય, પછી ફોટાની કિંમત ના હોય. ભાઈ બહેન જીવતા હોય ત્યારે કિંમત હોય, પછી ફોટાની કિંમત ના હોય. પતિ પત્ની જીવતા હોય ત્યારે કિંમત હોય, પછી ફોટાની કિંમત ના હોય. સમજાય છે ને મારે? આપણા ડોક્ટરે જીવતા હોય ત્યારે કિંમત હોય, પછી ફોટાની કિંમત ના હોય. હા ના સમજાય? સમજાય. ડોક્ટર ગયા હવે ફોટો મૂકીને આપણે ઉપાય કરો થાય? દરેક માં કેવા જોઈએ? જીવતા જોઈએ. પણ આ જીવતા જોઈએ એવી સેન્સ આપણામાં હોય તો એને તત્વદ્રષ્ટિ કહેવાય, અને જીવતા ના હોય છતાંય આપણને ભાવ આવે એનું નામ છાસવાળી વાણી કહેવાય. કેવી કહેવાય? છાસવાળી દ્રષ્ટિ. સમજાય છે ને? બધા ફિલ્ડમાં પ્રત્યક્ષ જ જોઈએ. શું જોઈએ? પ્રત્યક્ષ. વ્યવહારમાં પણ પ્રત્યક્ષ ઉપકારી છે વ્યવહાર દ્રષ્ટિએ, અને આધ્યાત્મમાં પણ પ્રત્યક્ષ જ ઉપકારી છે આધ્યાત્મિક દ્રષ્ટિએ. પણ બંનેમાંથી એકેમાં પરોક્ષ ઉપકારી નથી. પરોક્ષ એ પછી શ્રદ્ધાનું સ્થાન બને. શું બને? શ્રદ્ધાનું સ્થાન. એ સિદ્ધાંત કહેવાય નહીં. સ્વામીજી, એ પણ આપ હંમેશા કહેતા હો છો કે રામ જયારે જીવતા હતા ત્યારે લોકો તેમને ઓળખી ન શક્યા, કૃષ્ણને ન ઓળખી શક્યા, મહાવીરને ન ઓળખી શક્યા. મહાવીરને તો થોડા ઓળખી શક્યા, પણ એ તો તીર્થંકર હતા. હા, પણ એ તો આપણી પ્રકૃતિ ને, કે આપણે જયારે એ લોકો પુરુષના સ્વરૂપમાં જ હતા, મનુષ્યના સ્વરૂપમાં હતા, એટલે લોકો એમને મનુષ્યની રીતે જ ઓળખે ને. અંદર અંદર શું છે, કે એ લોકોની કેપેબિલિટી શું છે, એ તો જયારે તમને અનુભવમાં આવે ત્યારે તમે વિચારી શકો કે ના, આ માણસ અલગ છે. હું એ જ તમને કહું, હું એ જ કહેવાનું માટે હું જ વાત કરું છું કે આપણને ઓળખાણ નથી પડતી ને, આપણને ઓળખાણ નથી પડતી, એ આપણી દ્રષ્ટિની કચાશ છે. બરોબર. પથ્થરની મૂર્તિમાં સાષ્ટાંગ કરી નાખીએ ત્યાં બધી ઓળખાણ પડી જાય છે. યસ કે નો બોલો? યસ. શું ઓળખાણ પડે ત્યાં ઘડી? એક મૂર્તિમાં કેટલા ગુણો હોય? બોલતા નથી, બોલો ને લો, ત્યાં બધા ઓળખાણ પડી જાય છે. જીવતાની ઓળખાણ નથી પડતી ના સમજાય? જીવતાની ઓળખાણ તો ત્યારે પડે ને કે તમે એ વ્યક્તિની સાથે વારે ઘડીએ મળી શકતા હો. પરિચય થાય પછી ઓળખાણ પડે. ધીમે ધીમે ઓળખાણ વધતી જાય, એ વાત તદ્દન સાચી છે, એમાં હું ના નથી કેતો. પણ આપણને પથ્થરની મૂર્તિ તો 5 વર્ષે જોઈએ કે 50 વર્ષે કે 75 વર્ષ જોઈએ? એ જ મૂર્તિ હોય છે. મૂર્તિના દર્શન ખોરાક કે બધા એમ કરે છે કે આ સિદ્ધ થઈ ગયા, બધા વ્યવસ્થિત કરે કે આ રામ છે તો રામ ને પગે લાગુ છું, કૃષ્ણ છે
કૃષ્ણ ને પગે લાગુ છું, મહાવીર છે, મહાવીર ને પગે લાગુ છે એમ બધા કે છે, માને છે પણ એમ જ. અને મહાવીર ની હિસ્ટરી ખબર હોય કદાચ, એને રામ ની હિસ્ટરી ખબર હોય કે કૃષ્ણ ની હિસ્ટરી ખબર હોય, પણ કૃષ્ણ ના આત્મા ની વાત ખબર ના હોય. દુનિયા આખી એમ જ ચાલવાની. અત્યારે આપણે સિમંતર સ્વામી ને પગે મૂર્તિ ને કે મહાવીર સ્વામી ને અંદર થી આપણને ખબર તો હોય કે આપણે કોને પણ તત્વ દ્રષ્ટિ ની ખામી છે, એટલે પછી આપણે આપણું જ્ઞાન વ્યક્તિ વિશેષ થઈ જાય છે. કેવું થઈ જાય છે? અને એ આપણી અટકળ. તત્વ ના તત્વ માં વ્યક્તિ ના આવે. શું ના આવે? તત્વમાં સનાતન સત્ય આવે અને ભક્તિમાં વ્યવહાર સત્ય આવે. શું આવે? વ્યવહાર સત્ય. એટલે વ્યવહાર સત્યથી ઉપર જશો તો જ તત્વ દ્રષ્ટિ સમજાશે. તો જ તત્વ દ્રષ્ટિ ગમે ત્યાં જાઓ, પણ તત્વ દ્રષ્ટિ જોઈશે. શું જોઈશે? હા, એટલે ઘણી વખત ઘણા મહાત્માઓ કે સ્વામીજી અમે સિમંદર સ્વામીને પગે લાગીએ છીએ તો એવા તો 20 તીર્થંકરો છે. તો 20 તીર્થંકરની ક્વોલિટી જુદી જુદી છે કે એક જ છે? એટલે ક્વોલિટી નો મતલબ જ્ઞાન ની વાત કરું છું. જ્ઞાન જુદું જુદું છે, એક જ છે. તો કે આપણે પછી સિમંદર સ્વામી ને નમસ્કાર કરીએ છીએ કેમ બોલીએ છીએ? મેં કીધું એમને આ ક્ષેત્ર સાથે ઋણાનુબંધ છે. એટલે બુદ્ધિશાળી માણસો પછી આગળના પ્રશ્ન પૂછે. બુદ્ધિ વગર ના હોય અથવા લિમિટેડ બુદ્ધિ વાળા હોય શાંત થઈ જાય કે આટલો બરાબર છે આપણે, પણ બુદ્ધિશાળી હોય આગળ પ્રશ્ન પૂછે કે સિમંદર સ્વામી ને ઋણાનુબંધ છે એટલે આપણે એમની સાથે સંબંધ છે? તો કે ના, પ્રશ્ન પૂછો તો આગળ જવાબ નીકળે ને, પણ આપણી તો લિમિટેડ બુદ્ધિ, બસ કહી દીધું, શાંત થઈ ગયું. પછી જયારે 2-5 અવતાર થયા પછી કોઈ પ્રશ્ન પૂછે ત્યારે પછી માથો ખોલી વાળી કે આ તો જવાબ ખોરાક નથી આપણને, ત્યારે કેટલા અવતાર નીકળી ગયા હોય, આવું કેટલા અવતારો થી બને છે. એટલે મેં કીધું કે ના, આપણે સિમંદર સ્વામી ને નમસ્કાર કરું છું એવું બોલીએ તો વાંધો નથી, પણ આપણે કેવળ વિતરાગ ચારિત્ર ધારણ કર્યું અથવા તો મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક સંજોગો પ્રાપ્ત થાઓ, પ્રાપ્ત થાઓ, પ્રાપ્ત થાઓ, આવો આપણો ભાવ હશે તો કુદરતનું કામ છે કે એને અનુરૂપ સંજોગો આપવા. એ આપણો સબ્જેક્ટ નથી. સમજાય છે મારી વાત? હવે આ કહીએ તો વ્યક્તિ વિશેષ આવ્યું નહી. હવે તમે વ્યક્તિ વિશેષ વાત કરો ત્યારે કેટલાક ના ગમે. તમે સિમંદર સ્વામી ની વાત કરો તો પેલા વૈષ્ણવ કે અમારે તો કૃષ્ણ ભગવાન છે, પેલા કે અમારે તો રામ છે, પેલા કે અમારે તો સ્વામિનારાયણ છે. થાય કે ના થાય? વેન યુ ટોક અબાઉટ ધ પર્સન તો શું થાય પછી? ધેટ્સ ઇટ. એટલે અંતે પાછું સાયન સનાતન સત્યમાં આવવું પડશે કે તમારા જેવા ભાવ છે એવા સંજોગો આપવાનું કામ કોણ છે? કુદરતનું છે. હું સિમંદર સ્વામી સાથે ઋણાવંબન બાંધી શકું? એમને તો છેલ્લો અવતાર છે, બાંધી શકાય ના હોય. ઇટ્સ અ વન વે. શું કહેવાય? એટલે દરેક વસ્તુનું વિઝન એટ એ ટાઈમ હાજર હોવું જોઈએ. આપણી પાસે તો એક કે બે વાક્યનું જ્ઞાન હોય પછી આગળ ખબર જ ના હોય. પછી કોઈ પૂછે ત્યારે લાઈટ થાય આપણને 5-25 વર્ષે કે આ તો આપણને ખબર જ નથી, કારણ કે આપણી સૂઝ, આપણી સમજણ છે ને બહુ લિમિટેડ છે. એટલે મેં કીધું કે તમારું વિઝન સાયન્ટિફિક નહીં બનાવો ત્યાં સુધી તમે સાયન્ટિસ્ટ નહીં થઈ શકો. સાયન્ટિસ્ટ એટલે નોલેજ નથી, સાયન્ટિસ્ટ થવું એટલે વિઝન છે. શું છે? દ્રષ્ટિ. એ દ્રષ્ટિ તમારે પ્રિપેર કરી તૈયાર કરવી પડશે. તમારું ગમે ત્યાં જાઓ તમને સાયન્સ દેખાવું જોઈએ. જગતને જેમ રિલેટિવ સત્ય દેખાય છે એમ તમને ગમે ત્યાંથી સનાતન સત્ય દેખાવું જોઈએ. એનું નામ સાયન્ટિફિક વિઝન કહેવાય. સાયન્ટિફિક વિઝન એ રેડીમેડ નોલેજ નથી. કેવું લેવાનું નથી? રેડીમેડ નથી. નોલેજ તો તમને પ્રાઇમરી આપવામાં આવે છે કે તમને ખબર પડે કે સાયન્ટિફિક વિઝન શું કહેવાય, પણ તમારે જાતે જ અંદરથી પ્રિપેર થવું પડશે થ્રુ યોર પ્રેક્ટિસ એન્ડ થ્રુ યોર પ્રેક્ટિકલ. એ માટે ક્યુરિયોસિટી કેળવવી જરૂર છે ને. ઇન્ટરેસ્ટ એન્ડ વેલ્યુ બે શબ્દ મેં કીધેલા છે. ઇન્ટરેસ્ટ એન્ડ વેલ્યુ. પેલા ઇન્ટરેસ્ટ હોવો જોઈએ. ઇન્ટરેસ્ટ ક્યારે આવે? વેલ્યુ સમજાય? વેલ્યુ વગર ઇન્ટરેસ્ટ આવે? સમજાય છે? આ બે શબ્દ હું કહું છું, વેલ્યુ અને ઇન્ટરેસ્ટ, તો જ તમે આગળ વધી શકો. તમને જો વેલ્યુ ના સમજાય તો તમને ઇન્ટરેસ્ટ આવે નહીં, તો તમારું વિઝન ડેવલપ થશે નહીં. આ શક્તિઓ આપણી વેડફઈ કેમ જાય છે?
કારણ કે ડ્યુઆલિટી રિલેટિવ સત્ય અને સનાતન સત્ય રિલેટિવ સત્ય અને સનાતન સત્ય એમાં આપણી શક્તિ શું થઈ ગયા છે વેઠ પડી ગયા છે આપણી સ્ટેબિલિટી રહેતી નથી દેટ ઇઝ ધ રીઝન સમજાય છે સ્વામીજી વેલ્યુ છે અને ઇન્ટરેસ્ટ છે પણ છતાંય દ્રષ્ટિ વેલ્યુ ને બંને છે પણ છતાંય દ્રષ્ટિ એવી રહેતી નથી મેં તમને ગઈકાલે લખ્યું હતું ને આપણ એટલે હજુ એ વેલ્યુ સમજાય છે વેલ્યુનું જે આપણે વેલ્યુ મૂકીએ છીએ ને બહુ લિમિટેડ વેલ્યુ છે કેવી છે હજુ યથાર્થ વેલ્યુ નથી સમજાય છે ને સાયન્સ સમજવું એટલે આપણને એમાં સાયન્સ દેખાડવું જ જોઈએ એથી આપણે ઉભો કરવાનો નથી ઇટ્સ અ મેટર ઓફ યોર વિઝન ઇટ ઇઝ નોટ અ ફિઝિકલ ફોર્મ સર આઇઝેક ન્યૂટનને એપલ નીચે પડ્યું ત્યારે ગુરુત્વાકર્ષણનો સિદ્ધાંત અનુભવમાં આવ્યો એ કોઈ જગ્યાએ લખેલો હતો એપલ ઉપર લખેલો હતો ઝાડ ઉપર હતો કઈ જગ્યાએ હતો બોલો ને ના તો એનો ઉભો કેમ થયો બીકોઝ ઓફ હિઝ વિઝન તો વિજ્ઞાન ક્યાં છે વિઝનમાં એ વિઝનને આધારે તમને દેખાય ઇટ ઇઝ નોટ અ ફિઝિકલ ફોર્મ એ ફિઝિકલ ફોર્મ ના હોય આપણે કોઈએ કહીએ કે આ પ્રકૃતિમાં પરમાત્મા જુઓ તો ફિઝિકલ ફોર્મ છે ઇટ્સ યોર વિઝન શું છે સમજાય છે ને દ્રષ્ટિથી મારે જોવાનું છે અને આજે હજુ 25-30 વર્ષ 35 વર્ષ થાય તો લોકો પૂછે છે કે અમારે શુદ્ધાત્મા કેમ જોવા સ્ટીલ ટુડે કારણ કે હજુ એને સાયન્ટિફિક ગેર બેઠી જ નથી પછી સ્વામીજી આપણે કહીએ છીએ કે દરેકમાં શુદ્ધાત્મા જોવા એટલે એમ્ફેસિસ જોવા ઉપર થઈ જાય છે ને આપણે જોવાની શું જોશું આને જોવો કેવી રીતના તો હું તમને પૂછું શું જોશું ધેટ ઇઝ ધ ચેલેન્જ તમે આટલા વર્ષો કેમ ના પસાર કર્યા બોલો સમજણ વગર અલ્લાહ કી કોણી જેવું છે પૂછીએ તારે કોઈની પાસે જવાબ નથી હોતો પછી કે ના અમે તો પુરુષાર્થ તો કરીએ છીએ પ્રશ્ન પૂછો કે ના પણ જવાબ તો ખબર નથી પછી કેમ નો પુરુષાર્થ કરો છો તમારી પાસે વિઝન જ નથી તો હાઉ યુ કેન એપ્લાય બિલકુલ આપણી પાસે દ્રષ્ટિ જ નથી દ્રષ્ટિ એવી હોવી જોઈએ કે આપણને ખબર પડવી જોઈએ કે જળ છે તો ચેતન હોવું જોઈએ માટે એને જીવતું કહેવાય નહી તો આ જળ બી છે ને આ જળ છે બે હરકત છે પણ એને જીવતું કેમ કહેવાય છે કારણ કે અંદર ચેતન છે આ પહેલો કોન્સેપ્ટ હોવો જોઈએ આજ આજમાંથી ચેતન નીકળી જાય તો એને માત્ર જળ કહેવાય ભાઈ જીવતું ના કહેવાય ને જીવતું ઝાડ પાન પશુ પક્ષી જીવતા છે માટે અંદર ચેતન છે જળ છે પણ અંદર શું છે ચેતન છે કારણ કે જીવતું છે કારણ કે આવી દ્રષ્ટિ આપણને ખબર પડવી જોઈએ આ હું કહું તારે ખબર ના પડવી જોઈએ આ તો આપણે વિઝનમાં હોવું જોઈએ સાયન્ટિફિક વિઝનમાં ઊભું થવું જોઈએ બીજું કે આપણને લાગે છે કે ભાઈ આપણે આ કોઈ વ્યક્તિમાં આપણે શુદ્ધાત્મા કેમ જોવા તો આપણે વ્યક્તિની અંદર જે રિલેટિવ રિલેશન જોઈ શકીએ કે ના જોઈ શકીએ કોઈ પણ વ્યક્તિમાં કે અમારા ફાધર છે મધર છે ભાઈ છે બહેન છે હસબન્ડ છે વાઈફ છે કાકા છે મામા છે રિલેટિવ વ્યૂ પોઈન્ટ થી આપણે કોઈ પણ વ્યક્તિને જોઈ શકીએ કે ના જોઈ શકીએ જોઈ શકીએ એવી રીતે એક રિલેટિવ વ્યૂ પોઈન્ટ છે એ પણ એક વિઝન છે વ્યક્તિ તો એક જ છે એક વ્યક્તિ કહે છે અમારા કાકા છે અને એક વ્યક્તિ કહે છે અમારા મામા છે કે મારા ભાઈ છે કે મારો દીકરો છે કે મારો હસબન્ડ છે એ ખાલી દ્રષ્ટિ જ છે ને તો આ રિલેટિવ વ્યૂ પોઈન્ટ છે માટે રિલેટિવ વ્યૂ પોઈન્ટ ની સાથે રિયલ વ્યૂ પોઈન્ટ હોય તો જ રિલેટિવ કહેવાય એટલે રિલેટિવ વ્યૂ પોઈન્ટ થી આ દેહધારી છે નામધારી છે રિલેશન વાળા છે અને રિયલ વ્યૂ પોઈન્ટ થી શુદ્ધાત્મા છે રિલેટિવ વ્યૂ પોઈન્ટ થી ટેમ્પરરી છે માટે રિયલ વ્યૂ પોઈન્ટ થી પરમેનન્ટ છે ખ્યાલ આવ્યો અને આ રિલેટિવ રિયલ વ્યૂ પોઈન્ટ બે ને જીવતી વસ્તુને જ લાગુ પડે જળને લાગુ પડે નહીં આ બરાબર ફિટ કરી નાખજો જળને લાગુ ના પડે જ્યાં જ્યાં જીવ છે જીવતી વસ્તુ છે ત્યાં લાગુ પડે બિલકુલ રિલેટિવ રિયલ ટેમ્પરરી પરમેનન્ટ જળ અને ચેતન વિનાશી અને અવિનાશી આ બધું જ જીવતું હોય ત્યાં લાગુ પડે ખ્યાલ આવી ગયો એટલે ટેમ્પરરી શબ્દ ત્યારે લાગુ પડે જેને
આને ટેમ્પરરી શબ્દ ના લાગુ પડે કારણ કે એમાં પરમેનન્ટ નથી. ખ્યાલ આવી ગયો? આને ટેમ્પરરી લાગુ પડે કારણ કે અંદર પરમેનન્ટ છે. સમજાય છે? એટલે આપણા આપણા કોન્સેપ્ટમાં સાયન્ટિફિક વિઝન હોવું જોઈએ કે હું શુદ્ધાત્મા જોવાનું મતલબ શું. કારણ કે જીવતો છે માટે અંદર રિયલ છે. આને જીવતું ના કહેવાય. સમજાય છે? આત્મા છે માટે જીવતું છે. ઝાડ પાન પશુ પક્ષીમાં પણ જીવ છે, એની અંદર આત્મા છે, માટે જીવતું કહેવાય છે. કાપી નાખ્યા પછી એને જળ કહેવાય. એવી રીતે એટલે એ દ્રષ્ટિનો પ્રશ્ન છે કે ચેતન વગર જળ કશું કરી શકતું નથી. જળ એક્ટિવ ફોર્મમાં એટલા માટે દેખાય છે, અંદર ચેતનની હાજરી છે. ચેતનની હાજરી નીકળી જાય તો જળ ટોટલી ઇનએક્ટિવ ફોર્મ થઈ જાય. પછી એને જળ ચેતન ના કહેવાય, માત્ર જળ કહેવાય. બરોબર. શું કહેવાય? માત્ર જળ કહેવાય. એટલે સ્વામીજી, આજે આપણે ગઈકાલે આઈ થિંક ડોક્ટર રજનીભાઈએ તમને પ્રશ્ન પૂછેલો કે હવે અમે પુરુષાર્થ ઉપર પ્રશ્ન પૂછેલો કે આત્મા પુરુષ, એટલે બેઝિકલી આપણે ફ્રોમ નાઉ ઓન ગોઈંગ ફોરવર્ડ આપણું મનન અને ચિંતન આ સિદ્ધાંતો ઉપર જ હોવું જોઈએ. એટલે તો હું તમને વારંવાર કહું છું કે તમે સાયન્ટિસ્ટ બનો. સાયન્સ ને સાંભળ નહીં કરો, સાંભળવાની સાથે એપ્લિકેશન થ્રુ યોર વિઝન તમને બધે ઠેકાણે ધીમે ધીમે સાયન્સ દેખાવો જોઈએ. રસ્તામાં ગયા, બે ગાડીઓ અથડાઈ, તરત આપણે ખ્યાલ જો કુદરતી રચના. બુદ્ધિ બતાવશે આ સાચો ને આ ખોટો, પણ જ્ઞાન શું બતાવે? કુદરતી રચના. અને નામ સાયન્ટિફિક વિઝન કહેવાય. રિલેટિવ સત્ય તો દેખાશે જ, પણ દ્રષ્ટિમાં સનાતન સત્ય એટ એ ટાઈમ હોવું જોઈએ. કુદરતી રચના એ સનાતન સત્ય છે, અને સાચો ને ખોટો એ વિજ્ઞાન શબ્દ સમજતા બહુ વાર લાગશે. અને આ આ કુદરતી કઈક અમે એવા કઈ હિસાબ લઈને આવ્યા છે તે આ ભેગ લીધો છે. બાકી ભલભલા ભેગ મૂકી દે, કારણ કે રિલેટિવ સત્ય સમજાવવું બહુ સહેલું છે. ની જગત એક્સેપ્ટ કરી લે જલ્દી. એ તો આપણે કે ફિઝિકલ ફોર્મ છે. શું છે? ફિઝિકલ ફોર્મ છે. આપણે એમાં જ યુ કેન વિઝિટ, યુ કેન સી, જોઈ શકો તમે. ઇટ્સ અ વિઝ્યુઅલ. વિઝ્યુઅલ આપણે દરરોજ અનુભવી છે. લેટ્સ સી ઇટ લુક. એટલે લોકોને ઈઝી ટુ અન્ડરસ્ટેન્ડ એન્ડ ઈઝી ટુ ફોલો લાગે. શું લાગે? ઈઝી ટુ ફોલો. લેટ્સ સી. સાયન્સ એટલું ઈઝી નથી. અમે એટલા માટે અમે વારંવાર કહીએ કે શ્રીમદ રાજચંદ્ર હતા તોય પોતે સાયન્ટિસ્ટ હતા, સાયન્સ બધાને ના આપી શક્યા. ખ્યાલ આવ્યો? દાદા ભગવાન સાયન્ટિસ્ટ હતા, પણ આખું સાયન્સ ના એક્સપ્લેન કરી શક્યા. રસ જ નથી લોકોને. બરોબર. આ લોકોને સાયન્સ માટે જાગૃત કરવા એ જેવી તેવી વસ્તુ નથી સાહેબ, બહુ મોટું અભિયાન છે. શું છે? બહુ મોટું અભિયાન. તો પછી મારે તમને સત સાધન સમજાવવા આવ્યો તો હમણાં સમજાવી દઉં, અને તમે ચાલુ બી કરી નાખો કાલથી. બધા ધર્મો ની અંદર આ સાધનો હોય છે, લોકો ફોલો બી કરતા હોય છે, એન્ડ ધે આર હેપી. બરોબર. સમજાય છે? એ તો બહુ સહેલું છે. ક્વેશ્ચન એ છે કે વિજ્ઞાન આપણે કેવી રીતે સમજી શકીએ છીએ? થ્રુ પ્રયોગ, પ્રયોગો કરીને આપણે સમજી શકીએ છીએ. બરાબર છે. એટલા માટે એ વિજ્ઞાનનો પુરુષાર્થ છે. હા, એટલે આમાં જે આપણે જે પ્રયોગ કરવાના છે એ આઈ થિંક ઇટ ઇઝ ચેલેન્જિંગ ફોર પીપલ, કારણ કે આપણે જે તેઓથી બંધાઈ ગયેલા છીએ એ છૂટતી નથી. બસ મને એક ભાઈએ એમ કીધું કે હું કોઈનું અપમાન કરું તો મારે માફી માંગવી કે નહીં? શું કે છે? માફી માંગવી કે નહીં. એટલે પછી મેં પહેલા મારો જવાબ આપતા પહેલા દાદા ભગવાનની વાત કરી નાખી. અક્ષરસહ કેવી? કે જે હમણાં જ અક્રમમાં પણ આવી છે. એટલે મીનું ને કે વ્યવસ્થિતનો અર્થ શું? વ્યવસ્થિતનો અર્થ શું? ક્વેશ્ચન માર્ક. તો કે વ્યવસ્થિતનો અર્થ એ કે ચંદુભાઈ શું કરે છે એ જોયા કરવું, એ વ્યવસ્થિતનો છેલ્લામાં છેલ્લો અર્થ.
પછી ચંદુભાઈ કોઈને 2 લાખ રૂપિયાનું નુકસાન કરે તો જોવાનું, આપણે એવું નહીં કહેવાનું ચંદુભાઈને કે આવું કેમ કર્યું, આપણે પ્રતિક્રમણ કરવાનું નહીં. આવું અક્ષરશો બોલું છું મારું ઉમેર્યા વગર, આપણે પ્રતિક્રમણ કરવાનું નહીં. પણ પછી લોકો વિજ્ઞાન ના સમજે એટલે અમે કહેલું કે ચંદુભાઈ પાસે પ્રતિક્રમણ કરાવજો, પણ જે વ્યવસ્થિત સમજી ગયો એ જ એક્ઝેક્ટ છે. આ દાદા ભગવાન નો પેરેગ્રાફ હું ભૂલી ગયો, કાર્બન કોપી તમને ખ્યાલ છે કે અતિક્રમણ કરનારા થી હું જુદો છું અને હું શુદ્ધાત્મા છું. હવે મારે પ્રતિક્રમણ કરવું હોય તો શેનું કરવાનું? આ ટ્રાન્ઝેક્શન નથી કરવાનું, પણ મારા બીજ નો કરેક્શન કરું છું કે આવી પ્રકૃતિ મારી ન હોવી ઘટે, કારણ કે આ પ્રકૃતિ એ મોક્ષ માર્ગ માટે લાયક નથી. નોટ સબ્જેક્ટ ટુ પર્સન, નોટ સબ્જેક્ટ ટુ એક્શન, બટ સબ્જેક્ટ ટુ ન્યુ કોઝ, કે આ કોઝ કેરી ફોરવર્ડ ના થાય. આપણે એક્શન બેઝ ઉપર પ્રતિક્રમણ નથી કરવા, વેન યુ આર નોટ ડુઅર. પણ જો તમે કરતા છો તો તમારે એક્શન બેઝ ઉપર, પર્સન ટુ પર્સન અને સબ્જેક્ટ ટુ એક્શન પ્રતિક્રમણ કરવું પડે. બંને વસ્તુ ઉપર આધારિત છે, તમારું વિઝન થિયોરેટિકલ છે કે સાયન્ટિફિક છે એના ઉપર આધારિત છે. સમજાય છે? સમજાય છે સ્વામીજી. આમાં તો 48 મિનિટ બચી ગઈ ને વિજ્ઞાન સમજવા પાછળ વધારે ટાઈમ મળશે. હથિયારો હેઠા મેલી સાધુએ ચાલવું, સાધુએ ચાલવું એટલે શું કહે છે? હથિયારો હેઠા મેલી એટલે કે આ જગતની અંદર આપણે સત્ય અસત્ય કરવા આવ્યા નથી, સત્ય અસત્ય જોવા આયા નથી. આપણું કામ આ જગતની અંદર સમભાવમાં રહી અને આગળ ચાલવાનું છે. શું છે? સમભાવમાં રહેવાનું છે, સમભાવે નિકાલ કરવાનો નથી. એટલે હું સમભાવ બોલ્યો છું, આગળનો શબ્દ બોલ્યો નથી. તમે પાછું એડ ના કરી નાખશો તમારી બુદ્ધિથી. ચોપડી વાતો લખેલો છે પણ તમે એડ ના કરશો, હું નથી બોલતો. સમભાવમાં રહીને આગળ ચાલવાનું છે. સમજાય છે ને? આ કેટલાક લોકો તો અંદર ઉમેરી જ દે, પણ આગળ ચાલવાનું છે એ જ નિકાલ કર્યો કહેવાય ને. એ જ તો ને, એ જ નિકાલ થઈ ગયો ને, પછી આપણે એની મેમરીની જરૂર નથી. ત્યાં ક્લિયર થઈ ગયું, એક હિસાબ શું થઈ ગયો? પૂરો થઈ ગયો, ઉદય કર્મ ને અધીન આવ્યો, એન્ડ આવી ગયું. સમજાય છે ને? પછી આગળ કોઈને ખોટા કહીને ઉતારી ના પાડી, આવી ગયો. આપણે આપણે તો ક્યાંય ના ચડશે ચડીએ. તમે કીધું ને કે આ મુક્તિ નો માર્ગ એ સાચા ખોટા નો માર્ગ નથી. તમે આટલા બધા સત્સંગ સાંભળો છો અમારા, તમે કોઈ દિવસ વાદ વિવાદ જોયો? ક્વેશ્ચન કાઉન્ટર ક્વેશ્ચન કાઉન્ટર ક્વેશ્ચન એમ પૂછશે, પણ વાદ વિવાદ એટલે સાચું ખોટું ના કરે તો પછી અનવર્થ શું થાય? તો પછી અનવર્થ શું થાય એવું પૂછે. શાર્પનેસ આવે, ખ્યાલ આવી ગયો ને? શાર્પનેસ, ડીપનેસ, એક્ઝેક્ટનેસ આ બધું આવે ક્વેશ્ચન માર્કમાં, પણ વાદ વિવાદ ના હોય, સાચું ખોટું ના હોય. એક વિજ્ઞાન સમજવા માટે ક્વેશ્ચન પૂછે છે, સાચા ખોટા માટે નહીં. આખો એંગલ બદલી જાય. શું બદલી જાય? રિલેટિવ સત્ય આવે ત્યાં સાચું ખોટું આવે, ત્યાં સનાતન સત્યની વાત આવે, સાચું ખોટું ના આવે. એ કે સનાતન સત્ય કઈ રીતે મારે પરફેક્ટ સમજવું એના સંદર્ભમાં પ્રશ્ન હોઈ શકે, પણ એમાં સત્ય અસત્યનો પ્રશ્ન આવે નહીં. સમજાય છે? આખો આખી દ્રષ્ટિ જ બદલી જાય આખી. એટલે તમને જેમ જેમ સાયન્ટિફિક વિઝન ઉત્પન્ન થશે ને અંદર તમારી દ્રષ્ટિમાં, એમ તમને ખબર પડશે કે તમને દુનિયા જુદી દેખાશે. કેવી દેખાશે? મને એક વખત અમારે એક મહાત્મા છે બોમ્બે ની અંદર, તો અમે કઈક કોકના પ્રશ્નનો જવાબ આપતા હતા. મને અત્યારે પ્રસંગ યાદ નથી આવતો, પણ કડક ભાષામાં બોલ્યા હતા અમે. તો પછી એ મહાત્મા ઉભા થયા, મને કે તમારે પ્રતિક્રમણ કરવું પડશે. શું કીધું? ના, એને ઉભા થઈને કીધું કે તમે આટલું કડક બોલ્યા ને તમારે પ્રતિક્રમણ કરવું પડશે. મેં કહું તારી વાત સાચી છે કે પ્રતિક્રમણ કરવું પડશે, જો હું કરતા હોઉં તો. ના, ખોટો છો કીધું મેં?
ના સમજાવ્યું ને આપણે ખોટું કીધું પછી ક્યાં વાંધો છે આપણે વાંધો શું છે એના વ્યૂ પોઈન્ટ થી જે છે એ આપણે વ્યૂ પોઈન્ટ પ્રેઝન્ટ કર્યું કે મારામાં કરતા પણ હોય તો મારે કરવું જ પડે સમજાય છે કે નહીં આ તો પછી અહંકાર ચડશે ચડે તું મને કોણ કહેનારો પતિ કામ કરવાનું તો પછી એ ચડશે ચડ્યા કહેવાય શું કહેવાય હા આપણે તો ક્યાંય ના ચડશે ના ચડીએ પણ એ માણસ જયારે તમે એને કહ્યું કે હું કરતા હોઉં તો પણ એનો અહમ એટલે સિદ્ધાંત આવી ગયો ને સિદ્ધાંત આવ્યું પણ જો કરતા હોઉં તો મારે કરવું જ પડે એમ આપણે કે ના પડ્યું છે પણ એનો અહમ એટલો પાવરફુલ હોય કે તમે જે સેન્ટન્સ બોલ્યા એ સમજી ન શકે અને તેમ પણ તેની સદા પણ તમને એ કરી શકે ને કે તમારે કરવું જ પડશે ના એવું એ ના કે ને એટલો બધો પાવર ના હોય બધામાં બરોબર આપણને હિંમત લાવ્યો ક્યાંથી આટલી બધી પછી ખ્યાલ આવે કે એના પગ ધ્રુતતા જ હોય ક્યાં તો માઇક ઉપર હાથ ધ્રુતતો હોય આપણને ખબર પડી જાય આપણે સમજવું કે આપણો હિસાબ છે શું છે એમાં તો ના કહેવાય નહીં ને આપણે એટલે આવું છે થોડા લેટ પહોંચ્યા હતા અને પછી આ વિડીયો ને બધું આગળ ગયું એટલે મૂકું જરા તમે જાઓ હું જરા ફ્રેશ થઈને આવું છું એટલે વિડીયો ને બધું ગયું એટલે બધા સમજી ગયા કે હવે આ એન્જિન આવ્યું ડબ્બો પાછળ આવશે હા એ નિશાની કહેવાય સાઈન કહેવાય એટલે પછી બધા એલર્ટ થઈ ગયા પછી સત્સંગ શરૂ કર્યો ત્યારે એક ભાઈએ કીધું કે સ્વામીજી તમે કહો છો કે મને અનુભવ છે અનુભવ છે તમને શું અનુભવ છે એમ શું અનુભવ છે કેવો અનુભવ છે મેં કહું અનુભવનું તો માપ આપણે ના કરી શકાય હું પોતે પણ તમને કહું તો તમને ના સમજણ પડે કારણ કે ધેર ઇઝ નો એની શું કહેવાય થર્મોમીટર ના હોય આપણી પાસે એને માપવાનું પણ આપણે એ અનુભવ પાસેથી આપણે આપણું કામ કાઢી લેવાનું તોય આટલાથી એને સમાધાન ના થયું તો પછી કે ના હું એવું નથી પૂછતો કે છે કે દાદા ભગવાનને 356 ડિગ્રીનું દર્શન હતું તમને કેટલું છે પાછું આગળ પૂછ્યું પાછું એટલે હોય ને કેટલા ખટપટિયા તો હોય ત્યારે મેં કીધું કે અમને કેટલા લેવાનું છે એ સબ્જેક્ટમાં નહીં પડવાનું જ્ઞાનીઓને કોમ્પિટિશન ના હોય શું ના હોય જ્ઞાનીઓ તો જ્યાં હોય ત્યાંથી પોતે આગળ વધવા માંગતા હોય નંબર એક અને નંબર બે બીજાને આગળ લઈ જવા માંગતા હોય એટલે આપણે મેં કહું અમારું માપ ના કાઢશો તમે પણ તમે તમારું કામ કાઢી લેજો એટલે આવા બધા પ્રશ્નો અમારે આવે જાહેરમાં જ આવે ખાનગીમાં નહીં અને જવાબ બધા પાછા જાહેરમાં જ હોય અને પાછા ઓન ધ સ્પોટ પર માથું ખંજવાડી ખંજવાડી ના નીકળે ના સમજાયું અમે એવું ના કેવું પ્રભુ અમારે વાંચી ના આવવું પડશે કાલે એવું ના બોલવું પડે અમારે ભલે ભલે આપતો વાળા ને કે પસંદ ના હોય તો કારણ કે અમારું વિઝન હોય ને અમારું શું હોય વિઝન હોય નોલેજ ના હોય એટલે આ નોલેજ થી ના બોલતા હોય આ બધું અમારું પોતાનું ઓન વિઝન હોય પોતાની પ્રગતિ માટે કોઈ પણ જગ્યાએ જવાનું દરેક વ્યક્તિનો કુદરતે સ્વતંત્રતા આપેલી છે ઉપયોગ કરતા આવડે કે ના આવડે એ એની પોતાની સમજણ છે આ જગતમાં પહેલા દોડવાને બીજામાં જવાનો અધિકાર છે બીજા વાળાને ત્યાં જવાનો અધિકાર છે ટીચરને ગમે કે ના ગમે ના સમજાય બોલતા નથી હા કે ના તો બોલો તો પછી અમને પ્રશ્ન પૂછવાનો ક્યાં આવે છે મારા કરતા કોઈ તમને આગળ ન મળે તો ઓફકોર્સ તમારે જવું જોઈએ ધીસ ઇઝ ફોર યોર ગ્રોથ એન્ડ ધીસ ઇઝ ફોર યોર ડેવલપમેન્ટ ધીસ ઇઝ નોટ અ રાઈટ ઓર રોંગ કેમ કે કાલે તમને દુઃખ ના થયું આજે સાચું ને ખોટું જો થઈ ગયું તો પછી જ્ઞાની જ નથી તમને આગળ જવા કોઈ મળી જતો હોય તો ઇટ ઇઝ બેટર ફોર યુ અને
એ તમારી સ્વતંત્રતા છે. ધીસ ઇઝ નોટ પરમિશન ફ્રોમ મી. એ તમારો કાયમી અધિકાર છે. શું છે? કાયમી. ધીસ ઇઝ અ પરમેનન્ટ રાઈટ એઝ અ હ્યુમન. એઝ અ હ્યુમન યુ હેવ અ પરમેનન્ટ રાઈટ. શું કીધું? દરેક વ્યક્તિને પોતાના વિકાસ કરવાનો અધિકાર છે કે નથી? આજે આપણે બિઝનેસ કરતા હોઈએ અને મને એમ લાગે કે આ બિઝનેસ કરતા પહેલા બિઝનેસમાં વધારે પ્રોફિટ મળે તો આપણે કરી શકીએ કે ના કરી શકીએ? કરી શકીએ. આપણને લાગે કે આ દુકાનથી આ દુકાનમાં સસ્તો મળે છે, ભલે 10 વર્ષ આપણે આ દુકાનમાંથી ખરીદી કરી, હવે ખ્યાલ આવે કે આ નવી ખુલ્લી ચપ્પલની પ્રાઇસ સારી છે કે ડિસ્કાઉન્ટ આપે છે કે ક્રેડિટ આપે છે, વોટ એવર ઇટ ઇઝ, પણ આના કરતા બેટર છે તો આપણે જઈએ કે ના જઈએ? પેલા દુકાનવાળાની પરમિશન જોઈએ? બિલકુલ ના જોઈએ. જન્મસિદ્ધ તમારો હક છે. ઇટ ઇઝ નોટ રિક્વાયર્ડ ટુ પરમિશન ફોર એનીબડી. બરોબર છે. આ તમારો જન્મસિદ્ધ હક છે. સમજાય છે? ફંડામેન્ટલ રાઈટ છે. હવે તમે રાઈટ નો ઉપયોગ ના કરી શકો અથવા તમારી પાસે મિસઅન્ડરસ્ટેન્ડિંગ હોય, ધેટ ઇઝ યોર ઇન્ડિવિડ્યુઅલ મેટર. સમજાય છે ને? પણ કોઈ મુક્ત પુરુષ, સિદ્ધાંતથી કહું છું, કોઈ મુક્ત પુરુષ કોઈને બાંધે નહીં અને બાંધે એ મુક્ત હોઈ શકે નહીં. આ બે વાક્ય સમજી લેવાના. સાચું. સ્વામીજી તમે હમણાં જે ટીચરની વાત કરી કે ટીચરને ગમે કે ના ગમે, એમને તો આગળ જવા, એમને તો મને આગળનો પ્રશ્ન પૂછ્યો, પણ કોઈને પાછળ જવું હોય તો અમારી છૂટી છે. પણ ટીચર, ટીચર તો હંમેશા એનો સબ્જેક્ટ છે. ના સમજાય. ટીચર્સ તો હંમેશા એની એની સ્વતંત્રતા આપણે કઈક લઈ શકીએ એમ. મારો પ્રશ્ન એમ છે કે એને પાછળ જવું હોય તો આપણી સ્વતંત્રતા કઈક લઈ શકીએ આપણે એની. બરોબર છે. પ્રશ્ન એનો અધિકાર છે કે મારે ક્યાં જવું. દેટ ઇઝ રાઈટ. એને વિચારવું જોઈએ કે પછી મારો અપગ્રેડ માટે જઉં છું કે ડાઉનગ્રેડ માં જઉં છું. દેટ ઇઝ એનો સબ્જેક્ટ છે. પણ એ આપણો સબ્જેક્ટ હોવો જોઈએ નહીં. ક્યારે ના હોવો જોઈએ. યા ટીચર્સ તો હંમેશા પ્રાઇડ અનુભવે કે ભાઈ મારો વિદ્યાર્થી આજે આગળ ગયો. મારા આટલા વર્ષોના અભ્યાસ પછી મને હજુ એવા ટીચર નથી મળ્યા કે કોઈ એમ કહે કે ભાઈ તું કેમ આટલો આગળ વધ્યો. બરાબર. બરોબર ને? તો ટીચર એવા હોવા જોઈએ કે જે તમને આગળ વધતા જોઈને ખુશ થવા જોઈએ. પણ અહીંયા શું છે કે ગવર્નમેન્ટે પેલો કંટ્રોલ નથી રાખ્યો ને કે એક ક્લાસમાં 50 થી વધારે વિદ્યાર્થી ના હોવા જોઈએ. ના સમજાય. પેલામાં કંટ્રોલ છે, બોલતા નથી બધા. જો હવે બધા હશે છે, હું સાચી વાત કરું એટલે બધા હશે. પેલામાં કંટ્રોલ છે કે 50 થી વધારે તો ભણાઈ ના શકો તમે. ઇટ ઇઝ નોટ યોર કેપેસિટી. અમે રાઈટ ઓર રોંગ? અહીં તો એના કરતા ઓછા હોય છે. અહીંયા તો આપણા ઇન્ડિયામાં 40-50 તો હોય એક એક ક્લાસ ની અંદર. પણ કોઈ કે મારા 200 ક્લાસ તો ના લઈ શકે. લઈ શકે? ના લઈ શકે. એવું? પણ અહીંયા કંટ્રોલ નથી ને. એટલે ના સમજાયું? સમજાયું. હવે તમે કહો કે આ સ્વામીજી આ જવાબ ક્યાંથી આવ્યો? કઈ આપતો હોય? આપતો હોય ના હોય જવાબ. ચલો આપણે આગળ વાંચીએ. ઈર્ષ્યા હરિફાઈ અગ્નિ પોતાની શક્તિ ખાતર. ઈર્ષ્યા અને હરિફાઈ અને અગ્નિ એટલે અંદરથી બળવું, તે બળતરા. ઈર્ષ્યા હરિપાઈ. ઈર્ષ્યા એટલે પોતાનું સામેવાળું સુખ જઈને પોતે બળ્યા કરવું. હરિફાઈ એટલે કોમ્પિટિશન. અને અગ્નિ એટલે કે સામેવાળું હિત એને જોઈ જ ના શકાય. એ જ પોતાની શક્તિ ઘાતક છે. એ પોતાની શક્તિનું શું કરે છે? નાશ કરે છે. કારણ કે આ ત્રણેય શબ્દો ઈર્ષ્યા, હરિફાઈ અને અગ્નિ, આ ત્રણેય શબ્દો એ રિલેટિવ સત્યના બેઝ ઉપર છે. કયા બેઝ ઉપર છે? રિલેટિવ સત્યના બેઝ ઉપર. હવે જો તમારું વિઝન સાયન્ટિફિક હોય તો પછી આ તમને લાગુ પડતો નથી. સમજાય છે? અગ્નિ એટલે પાસ્ટ કહેવાય, બળતરા. તેજો દ્વેષ કહે છે ને આપણે. આંખમાં જ જેનામાં ઝેર હોય. શું છે? ઓન હિઝ આઈસાઇટ્સ. આંખમાં જેનું ઝેર હોય, કોઈનું સારું ખબી જ ના શકે. એમ પોઝિટિવ માણસ અથવા તો તત્વદ્રષ્ટિ વાળો માણસ અથવા તો બીજાનું હિત ઈચ્છનારો માણસ એમ જ કે તમને તમારી પ્રગતિ થાય છે ને ત્યાં આગળ, ધેન યુ આર ઓન અ રાઈટ પ્લેસ. ઇફ યુ આર હેપી ધેન ઇટ ઇઝ ઓકે. ખ્યાલ આવે?
તમને ત્યાં જો સંતોષ થતો હોય તો અમારા તમને આશીર્વાદ છે. શું છે? ઇટ ઇઝ નોટ મેટર યુ આર કમિંગ હિયર ઓર ધેર. ઇફ યુ આર ઓકે, તમને સંતોષ છે તો બરાબર છે. તમને એમ લાગતું હોય કે મારે કઈ બધું ખૂટે છે અથવા તો આના કરતા કઈ વિશેષ જાણવું છે તો જ્યાં વિશેષ વસ્તુ હોય ત્યાં તમારે જવું જોઈએ. પણ તમને લાગતું હોય કે આ વસ્તુ મારા માટે બરાબર છે તો તમે જ્યાં છો ત્યાં બરાબર જ છો. શું છે? આ તમારા પોતાના ઇન્ટરેસ્ટ ઉપર આધારિત છે કે તમારે પ્રગતિ કરવી છે કે એક જ પ્રકારની લાઈફસ્ટાઈલ જીવવી છે. તમે જુઓ કે મોટા ભાગના લોકો મને એક માજી હતા 85 યર્સના, તે માજી લગભગ 400-500 કે 1000 વખત એમને રામાયણ સાંભળી હશે. શું કીધું? રામાયણની કથા હોય ને તો હા, તો રેગ્યુલર જાય. પછી મેં એક દિવસ પૂછ્યું, મેં કીધું કે માજી તમે અહીંયા આ પ્રવચન છે એમાં કેમ નથી આવતા? અહીંયા સત્સંગ છે, પ્રવચન છે, ઉપદેશ છે, એમાં નથી આવતા ને કથામાં તમે નિયમિત હાજરી આપો છો. મને તમે જાવશો એની સાથે મને વાંધો નથી, એની પાછળ તમારી સમજણ શું છે એ મારે જાણવું છે. શું જાણવું છે? યુ આર રોંગ ઓર રાઈટ, ધેટ ઇઝ નોટ માય ક્વેશ્ચન, બટ વોટ ઇઝ યોર અન્ડરસ્ટેન્ડિંગ બિહાઇન્ડ, આઈ વોન્ટ ટુ નો ધેટ પોઈન્ટ. એટલે માજી કે બેટા તને ખબર ના પડે. હું કોઈ નથી ખબર પડતી એટલે તું પૂછું છું. ખબર પડતી હોય તો કેવી રીતે પૂછે? તો કે જો બેટા, હું પ્રવચનમાં જઉં, સત્સંગમાં જઉં, કોઈ ઉપદેશો આપતા હોય ત્યાં જઉં, અને ત્યાં ગયા પછી હું ઘેર જઉં તો મને પૂછે બધા કે શું વાત સાંભળી હતી, હવે મેં યાદ ના રહેતી હોય અથવા મારું ધ્યાન ના હોય કે મને જોકા આવતા હોય તો પછી ઘેર જઉં એટલે હું પકડાઈ જઉં, કારણ કે જવાબ આપી શકું. પણ આ રામાયણ એવી છે કે ગમે ત્યારે આખા રામાયણમાં ઊંઘી ગઈ હોય તો ઘેર જઈને પૂછે તો હું જવાબ આપી શકું. દાદા ભગવાન કથા માટે કીધે તું, કથા એટલે થાક ઉતારવાનું સાધન. આ દાદા ભગવાન ની ડેફિનેશન છે, પછી મારી નથી. થાક ઉતારવાનું સાધન એનું નામ કથા. કેવો સુંદર જવાબ આપે, મને ગમે. આવું કે કેમ તો મને ગમે. એની પાછળ એનું વિઝન છે, એના વિઝન ને ધન્ય છે. શું કહું છું? એટલે મને આવું બહુ ગમે. કોઈ વ્યક્તિ એનો વ્યૂ પોઈન્ટ કે ને તો મને ગમે કે ચલો ભાઈ આપણે એક સમજણ છે ને. એમ કીધું ને કે હું કથામાં જઉં અને ગયા પછી માનક ઊંઘી જાઉં અને પછી ઘેર જઉં અને મને પૂછે કે કથામાં શું સાંભળ્યું તો હું કહી શકું. એ કથા તો એક જ પ્રકારનું રામાયણમાં. થોડી વાર લાગશે. ચલો આપણે જેમનો જેમ માજીનો ધ્યેય હતો કે કોઈ જવાબ આપે તો આન્સર દઈ દેવાનો, તો એવી રીતના આપણો પણ ધ્યેય એને એક નિશ્ચિત હોવું જોઈએ ને. શું કે મારે શું જોઈએ છે જિંદગીમાં એ તો હોવું જ જોઈએ. નકતો પછી એટલે આપણે સમજવાનું કે આપણે ક્યાં જવાનું છે. આપણે કથા સાંભળવાની, જ્યાં આપણી પ્રગતિ છે ત્યાં જવાનું છે આપણે. એમ સમજાય છે? હા, આપણે જ્યાં જાગ્રત રહેવાનું છે, જ્યાં કંઈક અચીવ કરવાનું છે, જ્યાં કંઈક સમજવાનું છે, જે આપણા પ્રગતિ માટે હેલ્પફુલ છે તે વાત માટે આપણે જવાનું છે અને ત્યાં અવેર થઈને બેસવાનું છે. મિકેનિકલ સાયલેન્ટલી કે આરામ કરતા કરતા બેસવાનું નથી, વિથ યોર અવેરનેસ બેસવાનું છે તો તમને બેનિફિટ થાય. સમજાય છે? સેવા કરીએ એમાં પ્રગતિ બહુ થાય. એટલે એવું છે કે સેવા કરીએ અને પુરુષાર્થ માનીએ તો પ્રગતિ થાય અને પરિણામ માનીએ તો ઉદય કર્મ છે. ધેટ ઇઝ યોર વ્યૂ પોઈન્ટ. નથિંગ રોંગ, નથિંગ રાઈટ. ઇટ ઇઝ ડિપેન્ડ ઓન યોર ઇન્ડિવિડ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ. સેવાને તમે પુરુષાર્થ તરીકે માનો
તો બરાબર છે, રિલેટિવ છે તરીકે તમે કરતા છો તો તમે પુરુષાર્થ કરો છો અને સેવાને ઉદય કરવા માનો છો તો પરિણામ છે, તો તમે રાઈટ ટ્રેક ઉપર છો. તત્વ દ્રષ્ટિએ છો, પેલી રિલેટિવ દ્રષ્ટિ છે. તમે જેટલું ઉમેર છો જવાબ તો બદલાય કે ના બદલાય? પછી ભાવ સાથે ની સેવા કરતો જેવા ભાવ છે એવું તમને ફળ મળશે. મેં ક્યાં ના પાડીએ છે? ઓકે સ્વામીજી, એ સેવા કરો એમાં ક્યારેક ફ્લાવર્સ ની સેવા આવે ને, સ્થાનક વાસી હોય એટલે કોઈ દસ મેં કર્યું ન હોય, પણ એમાં પછી મેં સાંભળ્યું કે શુદ્ધાત્મા ભગવાન તમે બહાર નીકળી જાઓ, એ મને નથી સમજાતું. શુદ્ધાત્મા ભગવાન બહાર નીકળી જાય એટલે તો ઓલું ડેડ ને આપણે કહીએ છીએ મરી જાવ એના જેવું, એટલે બે ત્રણ મોટા મહાન વ્યક્તિ પાસેથી મેં સાંભળ્યું એટલે એટલે પાપ પુણ્ય ની વાત છે. આ વાત પાપ પુણ્ય ની છે કે હું ફૂલ તોડું છું ત્યારે મને પાપ લાગે છે 5%, અને ભાવ થી ભગવાન ને ચડાવું છું કે વ્યક્તિ ને ચડાવું છું ભાવ થી ગુરુ ને, તો એનાથી 100% બેનિફિટ થાય છે. એટલે -5 અને +100 એટલે 95 નો મને ગ્રોસ પ્રોફિટ થાય છે. પણ બંનેના રિઝલ્ટ કેવા આવે? અલગ અલગ. 5% પાપ પણ આવે અને 100% નું પુણ્ય પણ. બંનેના રિઝલ્ટ કેવા આવે? અલગ અલગ આવે. અમાર પ્લસ માઇનસ હોતું નથી. પણ ના એમ કે છે કે આમ બોલવાનું કે શુતાત્મા ભગવાન બહાર નીકળી જાવ એટલે મને એટલે આ બધું રિલેટિવ સત્ય છે. શું છે આ બધું? રિલેટિવ સત્ય છે પણ સનાતન સત્ય નથી આ બધી. એટલે પહેલું પાછું પ્રિન્સિપલ લાવી દો, કોઈ પણ વાત એક્શન બેઝ ઉપર હોય તો શું કહેવાય? પાકો. ને રિલેટિવ સત્ય ને છાસ્યું કહેવાય? બોલો. પાકું કરવા પડશે આજે બરાબર. એમ નહીં, જે વસ્તુ આપણે સમજીએ પછી એનો ફોલો નહીં કરવાની. એમ જે સમજીએ તે, જે વસ્તુ આપણને નથી સમજાતી એના ફોલો કરીએ. હવે આપણને સમજાયું કે રિલેટિવ સત્ય હોય એટલે શું કહેવાય? કે ભાઈ આ છાસ્યું છે એટલે કે તત્વદ્રષ્ટિ નથી. અને શુભાશુભની વાત છે એ તો આપણે કબૂલ કરીએ છીએ ને, પહેલેથી કહીએ છીએ આપણે. આપણે કોઈને ખોટી કહેતા નથી. રિલેટિવ સત્ય છે તો સત્ય છે જ. સ્પર્ધા એક માત્ર શાશ્વતની રાખીએ. સ્પર્ધા એટલે કોમ્પિટિશન એ કોણ રાખવું જોઈએ? આપણે શાશ્વત એટલે આત્મા. કેમ? હું પોતે આત્માને નજીક થઈ શકું, આત્માને અનુભવી શકું, આત્માના ગુણો અનુભવી શકું, બીજાની અંદર પણ એક પરમાત્મા એવી જ ક્વોલિટી વાળો હું જોઈ શકું, એને આત્માની સ્પર્ધા કહેવાય. દેહની સ્પર્ધા નથી, ક્રિયાની મન વચન કાયાની સ્પર્ધા નથી, પણ હું કઈ રીતે મહારાજ સ્વરૂપને અનુભવી શકું ગુણો સાથે, અને એવું સ્વરૂપ મને બીજામાં દેખી શકાય, ખ્યાલ આવે ને? એ શાશ્વતની સ્પર્ધા કહેવાય. પેલી પ્રકૃતિ પ્રકૃતિની સ્પર્ધા છે. અને આમ કર્યું અને આમ કર્યું અને આમ કર્યું અને આમ કર્યું એ બધી પ્રકૃતિની સ્પર્ધા છે. શેની છે? આપણી સ્પર્ધા શાશ્વતની હોવી જોઈએ. સત પરમાર્થે સ્વરૂપ રમણામાં રહીએ. સત પરમાર્થે સ્વરૂપ રમણામાં એટલે કે પોતાના આત્માના હિત માટે સ્વરૂપ રમણામાં રહીએ. સ્વરૂપ એટલે પોતે પોતાના સ્વરૂપમાં રહીએ. ત્યાગી તપસ્વીની સળિયું ના કરવી. ત્યાગી અને તપસ્વી હોય ને સળિયું ના કરવી આપણે, ખ્યાલ આવે? કે દાદા કહે છે કે આપણે કોકવાર કોઈ ગુરુ પાસે ગયા હોય અને આપણે હવે એમનો ટેસ્ટ કરવો છે. શું કરવો છે? કે આ સાચા છે કે નથી, તો આપણે ટેસ્ટ કરવાનો. આપણું ટેસ્ટ કરવાનો કુદરતે રાઈટ નથી આપ્યો, પણ જ્યાં આપણે આપણું જીવન સમર્પિત કરવું છે એના માટે આપણી બુદ્ધિથી એક નાનો ટેસ્ટ કરી લઈએ આપણે, જેથી આપણને ખ્યાલ આવે કે ભાઈ આ ઠરેલ છે કે ઠરેલ નથી. હવે આપણે જાહેરમાં જ આપણે પૂછીએ કે આ તમારી બધી વાતો તમે કરો છો ને એ અક્કલ વગરની હોય એવું લાગે છે, અને તે વખતે આપણને ફેણ મારે તો આપણે સમજવાનું છે કે આ માણસ નથી પણ સાપ છે.
પછી આપણે કહો તો માફ કરજો, મારું મગજ ઠેકાય નથી, માટે માફ કરજો, મેં ચશ્મા બસમા લઈ આપા, ખુશ કરીને જવું વાળી, આપણે અહીંથી છૂટ્યા. ના સમજાયું, ના સમજાયું ને? હવે આપણે હળી કરી તો પછી આપણે માફીએ માફી પડે અને પછી ખુશે કરો આપણે, બાપજી તમારે કઈ કામ છે, લાવો તમારે ડ્રેસ લાવી આપું, ધોતી લાવી આપું, કે જે કઈ જરૂર હોય લાવી આપું, ફ્રૂટ લાવી આપું, આપણે આપીએ, બાપજી તમે ખુશ છો ને? કે ખુશ છે. આપણે સમજાય કે અહીંથી આપણે હવે છૂટ્યા છે, ખ્યાલ આવી ગયો કે અહીંયા આગળ આપણી પ્રગતિ થશે નહીં. પછી રાજી ખુશી જવું પડે, પછી કેવું દ્વેષ સાથે કે વેર સાથે નહીં, આપણે ખબર પડી માટે, ખબર પડવા માટે તો છે એ ટેસ્ટ, આટલો જ કરવાનો. કેવો કરવાનો? અને એ ટેસ્ટ ના કરવો હોય તો આપણને ખ્યાલ આવવો જોઈએ કે ભાઈ જેની વાત રિલેટિવ સત્યવાળી હોય એ બધી છાસવાળી વાણી છે, જેની વાત સનાતન સત્ય ઉપર હોય, સિદ્ધાંત ઉપર આધારિત હોય, એ બધી તત્વદ્રષ્ટિની વાત છે. એટલું આપણને ખબર પડી જવી જોઈએ. સમજાય છે? સમજાય છે ને? ત્યાગી તપસ્વીને સળિયું ના કરવી, સંતો ગરીબોની હાયું ના વોરવી. સંતો અને ગરીબોની હાય ના વોરવી. આપણે કોઈને ગરીબને શું કહેવાય કે પૈસા ના આપવા હોય કે ખાવાનું ના આપવું હોય કે કશું ના આપવું હોય તો વાંધો નહીં, પણ એને છંછેડવો નહીં. શું ના કરવું? હા, કારણ કે એક તો બજારો પેટનો ભૂખ્યો હોય અને તમે ખાવાનું ના આપતા હોય ને ઉપદેશ આપતા હોય, શું થાય? શું બોલો, શું થાય? આછો 3 દિવસ તો ભૂખ્યો હોય અને પછી આપણે કેલા તું કામ કરતો હોય તો એટલે આપણે પેલા પેટ તો પેટની પૂજા તો કરવા જોઈએ ને, 3 દિવસ તો બચારા ખાધું નથી તો શું થાય એમ. એટલે ના આપી શકો તો વાંધો નહીં, પણ એને છંછેડવો નહીં આપણે. શું કીધું? ત્યાગી તપસ્વીનું હાયું ના વરવી ને સંતો ગરીબોની સળિયું ના કરવી અને સંતો ગરીબોની હાયું ના વરવી. સંતો અને ગરીબોની હાયું ના વરવી, કારણ કે એ લોકો છે ને, એ લોકો જે કઈ ભાવ કરે ને હમણાં આપણા માટે એ હાર્ટીલી કરે, એટલે તમારે ભોગવવા પડે પછી. માટે હળી જ ના કરવી આપણે, દૂર રહેવું આપણે. એ આગળ આવશે જ, નવ ગજ થી નાગાઓ નમસ્કાર આવવાનું છે આગળ, આગળ આવે છે. વાકા સાથે આપણે સીધા થઈએ, વાકા સાથે આપણે સીધા થવું. સીધા થવું એટલે આપણી દ્રષ્ટિ સીધી રાખવી. આપણને વાકા પણ તે ઉદય કર્મ રૂપે દેખાવું જોઈએ. કેવું દેખાવું જોઈએ? ઉદય કર્મ, કરતા તરીકે ના દેખાવું જોઈએ. આપણને એમનું વાકાપણું છે એનાથી દૂર રહેવાનો અધિકાર છે, પણ એનાથી કરતા પણ જોવાનો અધિકાર નથી. તત્વદ્રષ્ટિ, હા, તત્વદ્રષ્ટિ એ કરતા તરીકે જોવાનો અધિકાર નથી, પણ દૂર રહેવાનો તમારો અધિકાર છે. અને વાકા સાથે આપણે સીધા થઈએ, આપણે કોઈનો અહમ ના દુભાવીએ. કોઈનો અહમ દુભાય ને એટલે માનો કે આપણો વાણી દ્વારા અહમ એકવાર દુભાઈ ગયો, આપણી ઈચ્છા ના હોય તો અંદર તરફ ખ્યાલ આવવો જોઈએ કે આવી વાણી ન હોવી ઘટે. આ વાણી એ મોક્ષ માર્ગ માટે લાયક અને સહાય નથી. તરત અંદર કરેક્શન થઈ જવું જોઈએ. સમજાય છે? કેમ? ઇટ ઇઝ અ મેટર ઓફ યોર ક્વોલિટી, ઇટ ઇઝ નોટ મેટર ઓફ પર્સન. શું કીધું? આ જે નવ કલમ જે છે એ શું છે? ટુ ક્રિએટ યોર ક્વોલિટી. સમજાય છે ને? એના માટે છે. મન વચન કાયની ક્વોલિટી સારી બને એના માટે નવ કલમ છે. નવ કલમમાં એક પણ શબ્દ આત્મા માટે નથી. લાયક અને સહાયક. લાયક એટલે તમારી ક્વોલિટી, મન વચન કાયની ક્વોલિટી, આ બહારની ક્વોલિટીથી. અને બીજી લાયકાત એટલે તમારું જ્ઞાન અને દર્શન, અંદરનું જ્ઞાન દર્શન, શુદ્ધ જ્ઞાન અને શુદ્ધ દર્શન અને શુદ્ધ ચારિત્ર, એ તમારી આંતરિક ક્વોલિટી છે. પેલી બહારની ક્વોલિટી છે. બહારની ક્વોલિટી આંતરિક ક્વોલિટીમાં આપણને હેલ્પફુલ થાય જો આપણે સાચા માર્ગે પુરસાદ કરીએ તો. આપણી પ્રકૃતિ બધા સાથે સંભાવી નિકાલ કરી એવી લઈને આવ્યા હોય તો પછી સંભાવી નિકાલ ના કરવો પડે, પછી આપણે આગળ વધવાનું થાય. શું થાય? જો આપણે એવી પ્રકૃતિ લાયા હોય તો. પણ જ્યારે આપણી પ્રકૃતિઓના હિસાબો વાંકા ચૂકા લાયા હોય તો ત્યાં પછી આપણે પહેલા ઉપયોગ આપવો પડે. સમજાય છે? એટલે આપણને ઉપયોગ આપવો પડે, માટે આપણને ખબર પડે છે કે ભાઈ આવી પ્રકૃતિ ન હોવી ઘટે, એ આપણો પુરુષાર્થ છે. શું છે? એટલે આપણે સાઇન નથી કરતા. આપણે કોઈની કોઈના ઉપર ગુસ્સે થઈ ગયા, કોઈની ટીકા કરી,
અથવા તો કોઈની પ્રકૃતિને આપણે કરતા તરીકે જોઈ એ આપણી વાણીની સાઈન કરવી નહીં, કે આવી પ્રકૃતિ ના હોવી ઘટે. નીકળી ગયું છે તે ઉદય કર્મ છે, એને કરતા તરીકે માનસો નહીં, નહીતર વિજ્ઞાન ખુલ્લું નહીં થાય. કરતા તરીકે નહીં માનવાનું, પણ સાઈન નહીં કરવાનું. નીકળ્યું માટે જ ઉદય કર્મ 100%. શું કીધું? પણ કે રામ નો છેલ્લો અવતાર હતો તો યુદ્ધ કરે, કશું આવું નીકળે? ઉદય કર્મ કોને કહેવાય? પસંદગી પ્રમાણે નીકળે, જ્ઞાન પ્રમાણે નીકળે કે ઉદય પ્રમાણે? તો પછી એમ શું કરો? અંદર જ્ઞાન છે તો ઉદય ને શું કરો? તમે શું કરો? એવી રીતે એટલે આપણે એમને તો કરેક્શન ના કરવાનું, છેલ્લા અવતાર છૂટાપણું હોય, પણ આપણને છૂટાપણું નથી રહેતું, માટે આટલું કરેક્શન કરું કે આવી પ્રકૃતિ ના હોવી. આપણે તો એમ કરીને આપણે વાળી લીધું કે આવી મારી પ્રકૃતિ ના હોવી ઘટે, પછી પણ આપણે સામે વાળાનું જે અહમ દુભાવ્યું હોય અને એને આપણા પ્રત્યે જ વેર થાય તો એનો આપણો હિસાબ તો બંધાણો કે નહીં? ના બંધાય. હિસાબ ત્યારે બંધાય તમે તમારી પ્રકૃતિના કરતા થાવ તો. શું કીધું? સામેવાળાએ ભાવ કર્યો, સામેવાળાએ ભાવ કર્યો, વાત તમારી સાચી છે. રામે જેટલા ને મારે આ યુદ્ધમાં બધા ભાવ કર્યો જો, પણ તમે રામે મોક્ષ થયા ને બોલતા નથી. તમારે તમારી દ્રષ્ટિમાં ડુઅરશિપ અને ઓનરશિપ નથી વિઝનમાં, ધેન યુ આર નોટ રિસ્પોન્સિબલ. બટ તમારી દ્રષ્ટિમાં માલિકીપણું અને કરતાપણું છે, ધેન યુ આર રિસ્પોન્સિબલ, આઈધર ગુડ આઈધર બેડ બંને માટે. અહીંયા એટલા માટે બધું વિજ્ઞાન તમે સમજતો ત્યારે તમને ખબર પડશે એની વેલ્યુ શું છે. માટે જેટલા પણ સાયન્ટિસ્ટો સ્પિરિચ્યુઅલ માર્ગમાં થઈ ગયા, ને અમારા બે એક્ઝામ્પલ શ્રીમદ રાજચંદ્ર અને દાદા ભગવાન, આ બંનેનો એક જ અભિપ્રાય છે. પહેલાના પણ બધાના છે પણ ત્યારે નામ બોલતો નથી. બધાનો એક જ અભિપ્રાય છે, ધ પર્સન ધે આર અ સ્પિરિચ્યુઅલ સાયન્ટિસ્ટ, એમનો એક જ મત છે, મોક્ષનો માર્ગ સહજ છે, સરળ છે, સુગમ છે, ખાલી એનો દાતા દુર્લભ છે. દાતા એટલે અનુભવી પુરુષ મળવો તે દુર્લભ છે, કે જે સાચો માર્ગ આપણને બતાવી શકે એ દુર્લભ હોય છે. સમજાય છે? માર્ગ અઘરો હોતો નથી, એ ના મળે તો અઘરો છે. અને બધાને ખબર જ છે કે આપણે કેટલા થાકી જઈએ છે, ખ્યાલ આવ્યો કે નહીં? કારણ કે માર્ગ અઘરો છે ને, અઘરો મુક્તિ નો માર્ગ અઘરો હોય નહીં. સમજાય છે? કેટલાય લોકોના સ્ટેટમેન્ટ મારી પાસે સત્સંગમાં જાહેરમાં આવી ગયા કે અમે પહેલા જે ધર્મ પાડતા હતા એમાં જે કઈ તપ જપની ક્રિયાઓ કરતા હતા એના કરતા સ્વામીજી અહીંયા તો ક્રિયા વધારે છે. હવે મેં કહું તમારે સમજવાનું છે કે વોટ ઇઝ યોર ટ્રેક. ધીસ ઇઝ નોટ માય સ્ટેટમેન્ટ, યુઝ યોર કોમન સેન્સ, ધેટ્સ ઇટ. કે મુક્તિનો માર્ગ એ ડુઅરશિપના બેઝ ઉપર છે કે સપરેશનના બેઝ ઉપર છે? ટ્રાય ટુ થિંક યોર સેલ્ફ, તું જાતે વિચાર ને. સમજાય છે? પોતે કર વિચારતો પામ, પોતે વિચાર કરો તો બધું ખબર પડે. ગાડી રહે પ્રવાહી જેમ ફરીએ તો શું થાય પછી? એવું સમજાય છે ને? પોતાને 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 વેલ્યુ સમજાવવી જોઈએ કે મને આ શ્વાસ વાળું આયુષ્ય મળ્યું છે એ શના માટે મળ્યું છે? આ સતની અનુભૂતિ કરવા માટે. પણ સતની અનુભૂતિ કેમ થતી નથી? સત હોવા છતાં બીકોઝ ઓફ માય રોંગ બિલીફ. સો આઈ વોન્ટ ટુ ડિસ્ટ્રોય ફર્સ્ટ માય રોંગ બિલીફ, નોટ ટુ એક્શન, બીકોઝ ધ માઇન્ડ સ્પીચ એન્ડ બોડી ઇઝ ટોટલી પ્રી ડિસાઇડેડ એઝ પર માય પ્રીવિયસ બર્થ કોઝ. સો આઈ કેનોટ, આઈ એમ નોટ કંટ્રોલર. ઇફ આઈ એમ નોટ કંટ્રોલર, ઇટ નોટ રિક્વાયર માય અવેરનેસ ધેન. માય અવેરનેસ ઇઝ રિક્વાયર વિચ પ્લેસ? આઈ એમ ટોટલી સેપરેટ. સમજાય છે? એ અવેરનેસ છે. હવે તમે પ્રકૃતિને સુધારવામાં પડી જાવ એટલે માર્ગ સહેલો થાય કે અઘરો થાય? અઘરો થઈ જાય. સહેલો છે પણ અઘરો થઈ જાય.
રામે સીતાને સુધારવા પ્રયત્ન ના કર્યો, પણ આપણે તો વાતો સુધારવા પ્રયત્ન કરીએ પછી ક્યાં બહુ અઘરો છે સંકો, અઘરો લાગે ને સુધારવાનો તારી દ્રષ્ટિ હતી, સુધારે બીજા ને શું થાય પછી, એટલે અઘરો લાગે છે બીકોઝ તમારી પાસે સાચી દ્રષ્ટિ નથી, અઘરો છે નહીં દ્રષ્ટિ સાચી નથી એટલે અઘરો લાગે છે. બહુ તમે દરેક વસ્તુ પર વિચાર કરો, દરેક વસ્તુને સાયન્ટિફિક વિઝનથી વિચાર કરો તો તમને ખ્યાલ આવશે કે આ જગતમાં મને કર્મ બંધાય છે. કેમ બંધાય છે? ક્રિયાથી બંધાય છે તો કે ના, ક્રિયા પાછળ મારું કર્તાપણું અને માલિકીપણું છે, માટે નવા કર્મો બંધાય છે. બરાબર છે? ધીસ ઇઝ પ્રિન્સિપલ. હવે મને મન વચન કાયની ક્રિયામાં જો કર્તાપણું ના હોય તો હું રિસ્પોન્સિબલ થવું ના થવું, તો પછી પ્રતિક્રમણની વાત આવે, પછી સામે વાળું શું થાય તે પ્રશ્ન આવે ના. સો યુઝ ગો થ્રુ ધ સાયન્સ, ધ આન્સર ઇઝ ધેર, ધેર ઇઝ નો કન્ફ્યુઝન એન્ડ ધેર ઇઝ નો ડ્યુઆલિટી, ઇટ્સ વેરી ક્લિયર. પણ વેન યુ ટોક અબાઉટ ધ રિલેટિવ ટ્રુથ, દે ક્રિએટ ધ સો મેની પઝલ ઇન યોર લાઈફ, બીકોઝ લાઈક એન્ડ ડિસલાઈક, ગુડ એન્ડ બેડ થાય છે, નથી થતું, આ બધા જ પઝલ ઉભા થવાના તમને, બીકોઝ તમારો બેઝ રિલેટિવ સત્ય છે. કયો છે? એટલે આ થવાનું બધાને, મારે કરવું છે પણ થતું નથી, કરવું છે પણ થતું નથી, કે તમારો બેઝ કયો છે? રિલેટિવ સત્ય. એમાં જાગૃત થઈ ગયો, થઈ જાય ને, થઈ જાય ને, ખ્યાલ આવે ને. આ એટલે જ મેં કીધું કે તમે તમારું વિઝન ધીમે ધીમે દિવસે દિવસે આ અમારા સત્સંગના પરિચયથી ધીમે ધીમે તમારું વિઝન સાયન્ટિફિક બનાવો. વિઝન ઉદય કરવામાં જે થવાનું હશે થવાનું જ છે, એમાં ફેરફાર નથી થવાનો, પણ વિઝન સાયન્ટિફિક કરવું એ તમારો પુરુષાર્થ છે, અને વિઝન રિલેટિવ સત્યવાળું કરવું તે પણ તમારો પુરુષાર્થ છે. પણ પેલો પુરુષાર્થ જરા અઘરો છે, આ એકદમ સહેલો છે. શું છે? કવિરાજે તો લખી નાખ્યું, સીધો ને સહેલો રસ્તો જ્ઞાની ને રાજી કરવા. શું કીધું? ના સમજાય. હવે હું આવું કહું તો પાછા પૂછે રાજી કરવા એટલે શું? સમજાય છે? એટલે હું કહું કે આ વિજ્ઞાન ને અનુભવ કરો તો અમે રાજી થઈ જઈએ, અમારી આરતી ઉતારો તો નહીં. ના સમજાયું? રાજી કરવા મતલબ અમે સાયન્ટિસ્ટ છીએ અને તમે સાયન્ટિસ્ટ બનો તો અમને આનંદ થાય. સમજાય છે મારી વાત? રાજી કોણ રસ્તો આ, અને સ્થૂળમાં હેલ્પ કરો એ રિલેટિવ સત્ય છે. શું છે? એ ભૌતિક વસ્તુ છે, એનું ભૌતિક વસ્તુનું પુણ્ય બંધાશે. પણ તમે જો એમને કહેલી વાતને સમજીને અનુભવની દશામાં આગળ વધો તો જ્ઞાની વધારે રાજી થાય. સમજાય છે? કોઈ વ્યક્તિ આધ્યાત્મ માર્ગે આગળ વધતો હોય તમને બહુ આનંદ થાય, અમે કહીએ ખરા કે એની પ્રગતિ સારી છે. સમજાય છે? એ બહુ મહત્વનું છે રાજી કરવા. પણ લોકો એને બધું વ્યવહારમાં લઈ જાય. શું લઈ જાય? પછી શું કરીએ? એટલે સાયન્સ જતું રહે એટલે રિલેટિવ સત્ય પાછું આવી જાય. દરેક બાબતમાં મારી વાતમાં સાયન્સ જ હશે. શું હશે? અને તમારી દ્રષ્ટિમાં એ પેલા રિલેટિવ સત્ય જ હશે, એ મને ખબર હોય. મારું કામ જ છે કે રિલેટિવ સત્ય ઉપર ઘા માર માર કરવાનો, કારણ કે રિલેટિવ સત્યના વિઝનને ડિમોલિશ કરવાનું છે અને સનાતન સત્યના વિઝનને ડેવલપ કરવાનું છે. ધેટ્સ ઇટ. રોંગ બિલીફ સાથે કોઈ વ્યક્તિ મુખસે ગયેલો નહીં. સમજાય છે? રોંગ બિલીફ એટલે રિલેટિવ સત્ય. જેને જેવો રોલ આપ્યો હોય ને કુદરતે, ભાવ અમારો હતો પણ આ અવતારમાં રોલ અને રોલ ના સંજોગો કુદરતે આપે છે. એ જેને જેવો રોલ આપ્યો હોય ને એ પ્રમાણેના ઇન્સ્ટ્રુમેન્ટ એને આપે જ. કોઈ રાજા બનાવ્યો હોય તો મુગટ આપે, સિંહાસન આપે, ખ્યાલ આવ્યો ને? અહીંયા બધા સ્વયંસેવકો બધું આપે છે એને, એનું એનું કારણ કે એનું સ્ટેટસ એને મળેલું છે. સમજાય છે? માથા પ્રમાણે પાઘડી. હે? માથા પ્રમાણે પાઘડી. હા, કુદરત ભેગું કરે. કરે કરે કરે, સાચી વાત છે. માથા મુજબ આટા પાઘડીના, પણ એ તો અર્થ કોઈને ના સમજાય, શબ્દ શબ્દ બોલી જાય, વાંચી જાય. શું કીધું? પદો 5-15 વખતે ગોખી જાય,
પણ અસમજણ ના પડે રામ તારી માયા જો સમજાય તો ગોખી જ નાખે બધું કર કડા સમજાય છે વાકા સાથે આપણે સીધા થઈએ આપણે કોઈનો અહમ ના દુભવીએ વાકા સાથે આપણે સીધા થવું એટલે કે આપણી દ્રષ્ટિ સીધી રાખવી સીધા થવું એટલે પાછું એક્શનમાં નહીં લઈ જવાનું પાછું પાછું આ તો લખ્યું છે ને પાછું તકલીફ આ લોકોને રિલેટિવ સત્ય જલ્દી સમજાઈ જાય મારે પાછું તમને પાછું સનાતન સત્ય મનાવવા વાકા સાથે આપણે સીધા થઈએ એટલે દ્રષ્ટિ આપણી સીધી હોવી જોઈએ ઉદય ભલે વાકો હોય આપણી પ્રકૃતિ એ વાકી હોય એની પ્રકૃતિ એ વાકી હોય પણ બંનેની પ્રકૃતિ એ કુદરતી રચના છે પણ દ્રષ્ટિ વાકી હોવી જોઈએ નહીં સ્વામીજી હમણાં જ આપે કીધું રામ તારી માયા પણ રામ તો માયામાં હતા ને છતાં આ શબ્દ આટલો પોપ્યુલર કેવી રીતે થયો હા કે રામ તારી માયા એટલે રામ તારી માયા એટલે આ શું થયું કે આખી આ રામાયણ થઈ ને એમાં લોકોને ખબર જ ના પડી કે આ રામ આટલા ભગવાન હતા તો પેલા સીતાના કહેવા મુજબ હરણ પાછળ કેમ દોડ્યા આખી દુનિયાનો વૈરાગ્ય ને હરણ પાછળ દોડે એ માયા કહેવાય ના સમજાય કારણ કે એ માયા હતી ને જે એ રાવણ જ હતા રાવણે માયા સર્જી હતી હરણ થયું હતું અને એને જ આખો સ્ટંટ ઉભો કરેલો રામ તારી માયા એટલે કોઈને સમજણ પડે નહીં રામ હવ નહીં સમજેલા તે વખતે સમજેલા ને એટલે આ આ ઉદય ઉદય એટલે શું ઉદય એટલે અંધારું શું કહેવાય ઉદય એટલે અંધારું એનાથી છૂટા રહી શકાય બદલી ના શકાય મને ગણે કે જ્ઞાનીઓને બધું દેખાય તો પછી એ એને ફેરફાર ના કરી શકે શું કહે ફેરફાર ના કરી શકે દેખાય તો હા ત્યારે મેં કીધું કે આ મન વચન કાયાનો રચનાર મન વચન કાયાની અવસ્થાઓનો રચનાર અને મન વચન કાયાનો એન્ડ લાવનાર આ ત્રણે ત્રણ સત્તા કુદરત પાસે છે હવે શુદ્ધાત્મા શું કરે અંદર આચું બોલો પ્રગટ થઈ ગયો હોય તો એ શું કરે સત્તા નથી તો પછી કશું ના કરી દાદા નથી કેતા કે આ ભગવાનને પણ અમારા હેલ્પની જરૂર પડે જગત કલ્યાણમાં નિમિત્ત બનાવવું હોય તો ભગવાન પોતે કશું કરી શકે એટલે દાદા ભગવાને એક વાક્ય એટલું સરસ કીધું કવિરાજે પછી પદમાં લખ્યું ભગવાન થવું નથી સહેલું ભગવાને જાતે કહેલું ભગવાને જાતે કહેલું કે ભગવાન થવું સહેલું નથી તો કે આવું કેમ લખ્યું વાક્ય ગાય તો નાખ્યું આપણે પણ વાક્ય કેમ લખ્યું તો કે એવું કીધું કે મોટા ભાગના લોકો એવું માને છે કે મારી ઠોકીને ભગવાન થવાનું છે અને ભગવાનની સાચી વાક્ય માર ખાઈને ભગવાન થવાનું છે શું છે માર ખાઈને ભગવાન માર ખાઈને જ મહાદેવ થવાય મારીને મહાદેવ ના થવાય એટલે માર ખાવાનો એટલે આ જગતના તમામ પ્રકારના રિલેટિવ સત્યોને સ્વીકાર કરવાનો 100% ખોટું હોય તો પણ સ્વીકાર કરવાનો વિધાઉટ બ્લેમ અને ક્લેમ સ્વીકારનો મતલબ જમા કરવો સ્વીકારનો મતલબ એની વાત સાચી છે એમ નહીં પણ એની વાતને સ્વીકારવું એટલે જમા કરી લેવું કોઈ કે આપણે અક્કલ વગરનું છે સ્વીકાર લેવું આપણે બરાબર છે એના વ્યૂ પોઈન્ટ થી સાચું છે અને આ કુદરતી રચના છે બસ અને એનાથી મુક્ત એવો હું શુદ્ધ આત્મા છું એવી રીતે સમજાય છે ને હું અક્કલ વગરનું છું એમ સ્વીકારવાનું નથી પણ જેને અક્કલ વગરનો કીધું એનાથી સર્વથા મુક્ત એવો શુદ્ધાત્મા છું ને અક્કલ વગરનો કહેનાર અને જેને કીધું છે એ બંને કુદરતી રચના છે તો પછી ક્યાં વાંધો છે પછી પોતે માથી ઉડી લે તો શું થાય કે મને કીધું શું થાય લે આપણે કોઈનો અહમ ના દુભાવીએ નવગજથી નાગાઓને કરીએ નમસ્કાર નવગત થી નાગાઓ એટલે કપડા પહેર્યા વગર ના નહીં ચોખવટ નથી બધા ચોખવટ કરો ને નાગા એટલે કે જેને પોતાના હિતાહિત નું ભાન ના હોય સોશિયલ લાઈફમાં એને નાગા કહેવાય એને કોઈ જાતનું ભાન જ ના હોય કે હું આ કરવાથી એનું શું પરિણામ આવશે હિતાહિત નું ભાન ના હોવું તે એ કે આજે જે કરવું એ કરી લો ને કહેશે આપણે આગળ દેખા જાય કા કહેશે બરાબર ખ્યાલ આવે ને એવું એટલે જેના હિતાહિત નું ભાન નથી એ લોકો નાગા કહેવાય
એટલે એનાથી આપણે કરીએ નમસ્કાર, નવગતિ દૂર રહીએ. શું કીધું? નવગતિ દૂર. હા, એટલે દાદાશ્રી એ કહેલું કે ઘણા મનુષ્યો અહીંયા ભીત જેવા હોય, ઘણા સાપ જેવા હોય, ઘણા ભેંસ જેવા હોય, પાડા જેવા. ઘાટા પાડે એવા નહીં. એટલે આવું, એટલે આ બધી પ્રકૃતિ કહેવાય. કેવી કહેવાય? એ પ્રકૃતિ ને આપણે જોઈ અને જાણવું કે આ પ્રકૃતિ આવી છે, એટલે આ એનું વર્તન બરાબર છે. આપણે એને ખોટો કહેવાનો નથી, આપણે કોઈને ખોટા કહીને ઉતારી ના પાડી આગળ આવી. નવગતિ નાગાઓને કરીએ નમસ્કાર, સૌને જીતાડી દેવા કૂદીને ભેદ પાડ. સૌને જીતાડી દેવા એટલે બધાને ખુશ કરી નાખે. આ હા, તમે બહુ સારા છો, બહુ સારા છો. કેમ? કારણ કે જગતને તેજ જોઈએ છે. હાચો માણસ હોય ને, ઘણા મને કે દાદા ભગવાનને બહુ કહેતા હતા કે દાદા અમને ખકડાવો ને. શું કહે છે? દાદા અમને ખકડાવો. હા, તો અમારો રોગ જતો રહે. દાદા કે આ તો કેટલી પુણ્ય હોય ત્યારે અમે તમને ખકડાવીએ, કારણ કે અમારો ત્યાં અમારી શક્તિ વપરાય. શું છે? શક્તિ વપરાય. અમારી પાસે એવી નવરાશ ના હોય, પણ આ ઉદય એવો હોય તમારો તો અમે કોઈને ખખડાવીએ, બાકી કોઈને ખખડાવવાના મત ના અમે ના હોઈએ. શું કીધું? ખખડાવવાના મત ના, પણ એનું હિત જોઈએ કે આ માણસને આની શું અસર થશે, રિઝલ્ટ આવશે ખબર નથી પડતી, માટે અમે કડક શબ્દોમાં કહીએ. છતાં એ ના સમજે તો પછી એનું વ્યવસ્થિત બરાબર સમજાય છે ને? એટલે એના હિત માટે હોય. શું છે? હિત માટે. પણ એ જે વાક્ય છેલ્લું બોલો જરા ફરી. સૌને જીતાડી દેવા કૂદીને ભેદ પાડ. એટલે બધાને વાવા કરીને. તો પછી તમે કડવા શબ્દો કેમ કહો છો બધાને? હા, એટલે કીધું ને કે બધાને કડવા નથી કહેતો હું, તે કોકને જ કહેવાના હોય. આ તો કહું છું અહીંયા અને અસર બહાર થાય છે તો શું કરવું? અહીંથી કહું છું ને અસર બધાને બહાર ના થાય છે તો હું શું કરું? હા, એ છે. ખ્યાલ આવ્યો કે દરેક વ્યક્તિ પોત પોતાના મીનિંગ બનાવે ને, એમાં આપણે શું કરીએ? બહારના એટલે શું? જે પ્રત્યક્ષ સાંભળે છે અંદર ના કહેવાય, જે પરોક્ષ સાંભળે છે બહાર ના કહેવાય. પરોક્ષ સાંભળવાનું તો એમ જ જોવાનું કે આમાં ભૂલ ક્યાં છે એ જોવાનું હોય. ના સમજાય, આમાં તત્વ શું છે એ જોવાનું, ભૂલ ક્યાં છે. દૂધમાંથી પોળા કાઢે એની દ્રષ્ટિ જે હોય શું હોય? એટલે તમે એમ કહો છો કે સુગર કોટેડ વાણી હોય તો વિદ્યાર્થીઓ સુધરે નહીં. આ તો મેં અમારે એક ભાઈ કમ્પિટિશન કરતા હતા, હું નામ નહીં દઉં આપતાપુત્ર નું, તો કે એમની વાણી બહુ મીઠી છે, મીઠી છે, સરળ છે, શાંત છે, તમારી વાણી થોડી કડક પડે છે. કે છે શું કે છે? મેં કીધું એવું છે કે આ કળિયુગમાં મોરલી વાળી વાણી કામ નહીં લાગે, ઊંઘી જાય બધા, ઊંઘી જાય એટલે પુરુષાર્થ ના કરે. પણ મેં કીધું હું તમને ઊંઘાડવા નથી આવ્યો, હું તમારી ઊંઘ હરામ કરાવવા આવ્યો છું, હું જગાડવા આવ્યો છું. એટલે મારી વાણી તો કડક રહેશે જ, ખ્યાલ આવ્યો? મારું કામ ઊંઘાડવાનું નથી. શું નથી? ઊંઘાડવાનું. હા, ઊંઘાડવું તો સીધી વાણી જ હોય ને, મોરલી જેવી જ હોય. કેવી હોય? મોરલી. દાદા ભગવાન ની વાણી મોરલી જેવી નથી, કડક હતી. અમારા કરતા કેટલી ઘણી કડક હતી, એ તો જેને પ્રત્યક્ષ સાંભળ્યું હોય ને ખબર પડે. શરૂઆતમાં તો એમની એટલી વાણી કડક હતી ને કે દાદા કહેતા એને એને બેઠા બેઠા પેશાબ થઈ જાય. કે છે ખરેખર કહું છું, એમના શબ્દો કહું છું, મારા નથી કહેતા. એટલી કડક વાણી એમની. એટલે અમે તો પ્રત્યક્ષ કેટલી વખત સાંભળ્યું છે, પણ આ તો એક વાત કરું છું, બહુ કડક વાણી. અમે જયારે મળ્યા એ પહેલાની વાણી તો એના કરતા કડક હતી, કારણ કે અમે દાદાને પછી ક્યારે હુકામાં નથી જોયા, પણ હુકા પીધા ત્યારે વાણી બહુ કડક હતી. એવું અમે સાંભળ્યું છે, અને અમે કેસેટોમાં સાંભળ્યું છે, પ્રત્યક્ષ નથી સાંભળ્યું, પણ કેસેટમાં, ઓડિયો કેસેટ અમે લખતા હતા ને શરૂઆતમાં, તેમાં દાદાની વાણી બહુ કડક હતી બરાબર. અને આ બીજું આ નટુ પ્રકારની ડાયરી જે શરૂઆતની છે, બહુ કડક વાણી, બહુ કડક વાણી. એટલે દાદા કહેતા ને કે
પાંચ દસ વર્ષથી ટીંગાડેલો હોય, હવે આપણે આમ આમ કરીએ ને તો ધૂળ ના જાય, ઝાટક ઝાટક કરવું પડે. ત્યાં દાદા આ દાખલો આપ્યો ને તો એ બધા મહાત્મા ઊંઘી જ ગયા કે અમે કોટ પહેરીએ છીએ જ ક્યાં. ના સમજાયું દાદા કે આ મન વચન કાયા એ કોટ જ છે કે. ના સમજાયું. આ આત્માનો ઓવરકોટ છે એને હું ઝાટક ઝાટક કરું તો નિવેડો આવશે, નહીં તો નહીં આવે. પણ પાછું સમજાય નહીં ને એ કોટ એટલે પાછું આ જ સમજે પાછું એ પેલી સંજ્ઞામાં બોલતો હોય. તમે જુઓ ને જ્ઞાની ની ભાષા સમજવી સહેલી નથી સાહેબ. બધા કે છે અમે વાંચી ગયા, બધું વાંચી ગયા, આપતવાની બધી વાંચી નાખી, પણ શું કરવાનું પણ વાંચી ને. સ્વામીજી મારે એ જાણવું છે કે 24 તીર્થંકરો જે થઈ ગયા એ દરેકને પ્રકૃતિમાં કઈ ને કઈ સ્પેશિયાલિટી હતી, હોય દરેક ની જુદી જુદી, પણ એમાં કઈ ને કઈ વિશેષતાઓ હતી. બરાબર. તો ભલે આત્મ સ્વરૂપે બધું એક હોય એક જ હતા, પણ પ્રકૃતિમાં કોઈ ને કોઈ સ્પેશિયાલિટી હોય એક તીર્થંકર માં હતી. હોય હોય બરાબર. અને આપડા કવિરાજે એવું કીધું કે 24 તીર્થંકર ના ભેગા સ્વરૂપ હે દાદા. તો એ સમજવા 24 તીર્થંકર ના ભેગા સ્વરૂપ હે દાદા, તો એવું શું બધાનું કોમન જે દાદામાં અવતર્યું પ્રકૃતિ રૂપે આપણે એવું સમજીએ તો એ શું કહેવા માંગે છે? પ્રકૃતિ રૂપે સમજીએ તો એવું કહેવાય કે અંદરની એમની જ્ઞાનની ખુમારી, એવી જ્ઞાની પુરુષ ને દાદા ભગવાનની ખુમારી હતી. ખ્યાલ આવે છે ને પોતાના સ્વપદની, સમજાય છે ને? અને આ જગત એમને જેમ છે તેમ દેખાડ્યું, જગતને નિર્ભયપણે વ્યક્ત કર્યું. ખ્યાલ આવે ને? પણ એટલે કવિરાજે પદમાં પણ લખ્યું, શુદ્ધાત્મા ધ્યેયની ખુમારી મળી છે દાદા ભગવાનના પગલા થયા ત્યાં. શુદ્ધાત્મા ધ્યેયની ખુમારી મળી છે, પણ એ ખુમારી મળેલી આપણને ડાયજેસ્ટ થવી જોઈએ. વિજ્ઞાન સમજાયા વગર કોઈ દિવસ ખુમારી આવે નહીં, કોઈને ના આવે. ખુમારી કારણ કે શુદ્ધાત્મા દેહની ખુમારી, પ્રકૃતિની ખુમારીની વાત કરતા નથી, અહીંયા રિલેટિવ સત્યની વાત નથી. જ્યાં સુધી તમને આ જગતનું સનાતન સત્ય નહીં સમજાય, હું નિશ્ચય નિર્ણયથી કેવળ શુદ્ધાત્મા છું, અને મન વચન કાયા અને પાંચ ઇન્દ્રિયોથી દેખાતી સંપૂર્ણ દુનિયા એ કુદરતી રચના જ છે એવું નહીં દેખાય, ત્યાં સુધી પોતાના ધ્યેયની ખુમારીની પ્રગટ થાય. નોલેજ મળશે, ખુમારી જુદી વસ્તુ છે. પણ અહીંયા એક વસ્તુ સમજાતી નથી કે 24 તીર્થંકરોમાં પણ એ દ્રષ્ટિ હતી, એમણે યથાર્થ આ બ્રહ્માંડને જોયું, જાણ્યું અને અનુભવ્યું. આપણે દાદાની જો વાત કરીએ તો એમાં એક જ વિશેષતા એવી મળે છે કે દાદા 4 ડિગ્રી ફેલ થયા, રાઈટ? એમાં પેલા તો પૂર્ણ તીર્થંકર હતા એટલે ડખોડખેલ કરતા નહોતા, પણ દાદા પ્રકૃતિમાં રહીને પણ પૂરી ડખોડખલ કરી. તો એ દ્રષ્ટિએ 24 તીર્થંકર ના ભેગા સ્વરૂપ હે દાદા એ કહેવા માંગે છે. તીર્થંકરો ક્યાં ખટપટિયા હતા? ના, તીર્થંકરો નતા એટલે દાદા ભેગો સ્વરૂપ પછી કેવી રીતે કહેવાય? તો પછી એ સમજાતું નથી. કુમારી કુમારી તો કુમારી એ લોકોને કુમારી અનુભવ દશા રૂપે હતી, જ્ઞાની પુરુષ દાદા ભગવાન ને નિશ્ચય સ્વરૂપે હતી. ઓકે. પેલાને તો અનુભવ પ્રમાણ હતું. હા હા. એટલે એમને તો છૂટું જ હોય, આખું દેહ અને આત્મા કેવા હોય? જુદા હોય, છૂટા જ હોય. બરાબર. એટલે પછી આને ગમે તે થાય કોઈ અસર ના થાય. બરાબર. જ્યારે જ્ઞાની પુરુષ દાદા ભગવાન ની ખુમારી એવી હોય કે મરણાંત સંકટ મેટકે તે ટેક ના ધરનાર છે, અને તે ટેક એટલે નિશ્ચય નિર્ણય કેવળ શુદ્ધ આત્મા છે. આ ટેક ના ધરનાર એ ખુમારી, એ ખુમારી કહેવાય. અને બીજી આપણે કઈ ખુમારી જોઈએ અમકો મને? ના, એ જ છે 24 તીર્થંકર ની જે અનુભવ દશા હતી, ખુમારી ની અનુભવ દશા હતી, એ જ્ઞાની પુરુષ ને એ દશા એમને પુરુષાર્થ રૂપે હતી. ખ્યાલ આવે ને? એમનો અનુભવ હતો એટલે એમને ખુમારી પુરુષાર્થ ના કહેવાય. બરાબર. જ્ઞાની પુરુષ ને પુરુષાર્થ કહેવાય, આપણા માટે પુરુષાર્થ કહેવાય. એટલે 24 તીર્થંકરો સ્વભાવમાં હતા અને દાદા પુરુષાર્થમાં 6 ડિગ્રી માટે હતા, એટલે
જે ચાલી ગયા હોય, સમજી ગયા, એ કુમારી. અને આપણામાં પણ એ જ કુમારી પ્રગટ થવી જોઈએ, સ્લોલી સ્લોલી. પણ એ કુમારી પ્રગટ થવા માટે બે જ કારણો જવાબદાર છે. સાયન્ટિફિક વિઝન તો જવાબદાર છે, પણ સાથે સાથે ભીખ અને ભય. બરાબર. આ ભીખ અને ભય ને કારણે ડુઅરશિપ અને ઓનરશિપ જતી નથી. અને આ ડુઅરશિપ અને ઓનરશિપ ના જાય તો ખુમારી પ્રગટ થાય નહીં. બરાબર. ભીખ અને ભય એ જ રિલેટિવ સત્યનો આધાર છે. શું છે? રિલેટિવ સત્યનો આધાર છે. મને કોઈ આપી દેશે, મારી પાસે કોઈ લઈ લેશે, આ તો મોટા મોટી રોંગ બિલીફ છે. હું પોતે શાશ્વત છું અને મારા ગુણો પણ શાશ્વત છે, પછી આમાં આપવા લેવાનો પ્રશ્ન ક્યાં આવે છે? પણ છતાંય આપે જે કીધું સાયન્ટિફિકલી કે આ બ્રહ્માંડમાં મનુષ્ય સિવાય, એટલે મનુષ્ય કે બીજા અન્ય કોઈ પણ સમર્થ હોઈ શકે, પણ સ્વતંત્ર કોઈ ના હોઈ શકે, ના હોઈ શકે. એટલે એ હિસાબ હોય તો જ મળે, બાકી હિસાબ વગર કોઈ કોઈને કશું આપી ના આપી શકે, ના લઈ શકે. એવી આ એવું અદભુત સાયન્સ છે સાહેબ, કે અમે અમે તો અમારા ઉપર ખુદના ઉપર પ્રયોગમાં જોઈએ છે. અમે કે ઘણી વખત તમને વિચાર આવે જ્ઞાનની બાબતમાં, એઝ અ હ્યુમન અને એઝ અ નોર્મલ પર્સન તરીકે જે વિચારો અંદર લઈને આવ્યા હોય તો નીકળવાના જ છે જી. એને એને પછી અમે સાયન્ટિફિક મોડ આપીએ. વિચારો તો ઉદય કરવાને આધીન હોય, જેવા બીજ હોય એવા નીકળે, પછી એને સાયન્ટિફિક મોડ આપીએ. એમ થાય કે આટલું બધું સામર્થ્ય હોય, આવું અદભુત વિજ્ઞાન ખુલ્લું થયેલું હોય, છતાં એ લોકો ના પામે, આવો અંદર વિચાર આવે. ખ્યાલ આવે? પછી આવો વિચાર આવે એટલે અંદર વ્યવસ્થિત છે, કુદરતી રચના છે, એ તો ખબર જ છે. પણ દર વખતે આ સરખું માપ નહીં કાઢવાનું. તમારી તમારો ઈગો અને તમારી બુદ્ધિ, સમ્યક બુદ્ધિ એક્સેપ્ટ કરવી જોઈએ. ત્યારે પછી ખ્યાલ આવે કે હા હા હા, રામ જેવા સમર્થ પુરુષને કોઈ ના પામી શક્યું, કૃષ્ણ જેવા સમર્થ પુરુષ ના પામી શક્યું, તીર્થંકરો પણ હજારો વર્ષ સુધી મૌન રહ્યા સમર્થ હતા, કારણ કે એનું સામર્થ્ય છે પણ બહારના સંજોગો એની સ્વતંત્રતામાં નથી. એટલે આ એનાલિસિસ થાય, એટલે પેલો વિકલ્પ જો ઉભો થયો, વિચારને શું થઈ જાય, સમજી જાય. પછી એમાં એબિલિટી કે અનએબિલિટી નો પ્રશ્ન આવતો નથી. ઈચ્છા ઉદય કર્મ માત્ર હિસાબ, ધેટ્સ ઈટ. એટલે આવી રીતે ધીમે ધીમે સાયન્ટિફિક એનાલિસિસ કરતા જ રહેવાનું, કરતા, એટલે દરેક વસ્તુ ક્લિયર થાય, કન્ફ્યુઝનમાં ના રહે, અને એમાંથી ડુઅરશિપ ઉત્પન્ન ના થાય. શું ઉત્પન્ન ના થાય? ડુઅરશિપ. એટલે ઘણી વખત લાગ્યો બધાને, ઘણી વખત એવું લાગી જાય, આ આ વિચારોના વવળમાં જો તમે પકડી ગયા તો રિલેટિવ સત્યમાં જલાઈ ગયા, પછી સાયન્સ ખુલ્લું ના થાય, એ તમારો અભિપ્રાય પછી તમને આડો આવે કર્ટેન તરીકે. પણ સાહેબ, આ જે અત્યારનો જે કળિયુગના સમયમાં દરેક વ્યક્તિ, આપણા પર્ટિક્યુલરલી હિન્દુ ધર્મની વાત કરીએ તો અનંત અવતારથી એવું તો બધાએ સ્વીકારેલું જ હોય કે આ દેવદેવીઓને પ્રાર્થના કરવાથી કે દેવદેવીઓની ભક્તિ કરવાથી, જપ કરવાથી, તપ કરવાથી, ત્યાગ કરવાથી, રાઈટ, આપણે બધા જે કંઈ ભાવો કરીએ એ બધા મેળવી શકાય છે, એવી એવી જે અનંત અવતારથી ઘોટાયેલી વૃત્તિઓ, રાઈટ, એ આજે પણ એ તરફ ખેંચી જાય. આટલું સાયન્સને સમજ્યા પછી પણ આપણે એ તરફ સ્વાભાવિક રીતે જેમ વેતુ વેણ હોય એ રીતે એ તરફ વહી જાય છે. એટલે આ વિજ્ઞાનને જ્યાં સુધી પાકી સમજ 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 ના કરીએ ત્યાં સુધી આ રિપીટેશન થયા જ કરે. એટલા માટે જ કીધું ને કે ભાઈ આ મેં પહેલા જ કીધું કે સાયન્ટિસ્ટ બનવું સહેલું નથી. સાયન્સને કદાચ સમજવું શબ્દ રૂપે અથવા શબ્દના અર્થ રૂપે કદાચ સહેલું હશે, પણ સાયન્ટિસ્ટ બનવું સહેલું નથી. ઇટ્સ અ મેટર ઓફ વિઝન, ઇટ ઇઝ નોટ મેટર ઓફ નોલેજ. બરાબર છે, સમજાય છે? તમે જયારે લગ્ન કરો ત્યારે પતિ પત્ની ની દ્રષ્ટિ ઉત્પન્ન થાય છે, નોલેજ નહીં. નોલેજ તો કુંવારા હોય તો હોય કે આને વાઇફ કોને હસબન્ડ કહેવાય. બરાબર. પણ વિઝન ના હોય. બરાબર છે. હું વિઝન ની વાત કરું છું, નોલેજ ની વાત કરતો નથી. નોલેજ જુદી વસ્તુ છે અને વિઝન, સાયન્ટિફિક વિઝન એ તમારા એક્સપેરિમેન્ટ થી આવે, અને નોલેજ તો સાંભળવાથી કે વાંચવાથી પણ આવી શકે. બરાબર. નોલેજ જુદી વસ્તુ છે. એક્સપિરિયન્સ, they create your own vision with your own experiment and experience. એટલે આ આ ટેસ્ટિંગ નો પ્રશ્ન, તમારો પોતાનો ટેસ્ટિંગ નો પ્રશ્ન છે. આ ખાલી તમારી પાસે કેટલું નોલેજ છે પ્રશ્ન નથી. અમે આટલા વર્ષોથી આ બોલીએ છીએ, 35 37 38 વર્ષ થઈ ગયા અમારા સત્સંગ કરતા કરતા, 70
90 સત્સંગ શરૂ કર્યો છે. ક્યાંથી? 79 દાદા ભગવાનની હાજરીમાં એમની આજ્ઞાથી. તે ઘણા લોકોને એવું લાગે કે આટલી બધી વાતો કરવાની, આટલું બધું બોલવાનું, તમને તો તમને ક્યારેય એવું ના થાય કે કંટાળો આવે છે, થાક લાગે છે, નથી ગમતું? ખ્યાલ આવ્યો ને? એક જ ટાઈપની વાત કરવાની એમ. ત્યારે મેં કીધું અમને કંટાળો ના આવે એટલા માટે કે પ્રકૃતિ એ પ્રમાણે બિલ્ટઅપ થઈને આવેલી હોય. ક્યારે આવી ગયો? જે બેંકમાં બેસતો હોય કેશિયર તરીકે, એનું નોટ ગણવાનું હોય, લઈ જવાનું ના હોય, બોલતા નથી, કંટાળો આવે, એક્યુરેટ ગણતો હોય, એટલે ખિસ્સામાંથી મૂકવી પડે. દરેક વ્યક્તિ જે કઈ, આ તો એક્ઝામ્પલ આપું છું, દરેક વ્યક્તિ જે કામ કરતો હોય, ભલે રોજની એકને કરતો હોય, પણ એને સિન્સિયર રહેવું પડે. ઇટ્સ અ ડ્યુટી. શું કહેવાય? ડ્યુટી. પણ સામે ડ્યુટી જેવું ના લાગે, અમને ઉદય કર્મ લાગે. ડ્યુટી લાગે એટલે શું? ડ્યુટી મારી ફરજ છે એવું લાગે, પણ અમને ઉદય કર્મ. એટલે ડ્યુટીમાં શું થાય કે ડુઅરશિપ હોય, અમને ડુઅરશિપ ના હોય પણ ઉદય કર્મ લાગે. શું લાગે? ઉદય કર્મ. આ જેવું મૃત્યુ છે તેવું જ ઉકલે છે. માટે આપણે બોલનારા છે એવી બિલીફની જરૂર નથી. ખ્યાલ આવે? બરાબર. હું બોલનારો હોઉં તો મને લોડ પડે. શું પડે? લોડ પડે. લોડ પડે. ખ્યાલ આવે? મને એક વાક્ય બહુ ફિટ થઈ ગયેલું, જે જ્ઞાની પુરુષ પાસેથી મળેલું, કે ઘનશ્યામે બધું કરવાનું છે પણ બધું થઈ રહ્યું છે, રાઈટ? એટલે વિઝનમાં થઈ રહ્યું છે, અને કરતા ભાવે જે તમે ડિસ્ચાર્જ ભાવે એને કરવાનું છે. કારણ કે દરેક સંજોગોમાં મનુષ્ય પોતાના સારા વિચારોથી પ્રયત્ન કરે કે એ સમાજ સંજોગનો શું કહેવાય કે ઉપયોગ, એટલે સંજોગોમાં સારું પરિણામ આવે એવા બધા જ મન વચન કાયાથી પુરુષાર્થ થતા હોય વ્યવહારિક ભાષામાં. જી. પણ અંદરથી એવી સમજણ રાખવાની છે કે બધું થઈ રહ્યું છે. એટલે કુદરત, એટલે હંમેશા એટલું ધ્યાન રાખવાનું, આ સમજણને જરા એક્ઝેક્ટ કરવી હોય તો, કે તમારા મન બુદ્ધિ ચિત્ત અહંકાર, પછી આવે સ્પીચ અને એક્શન. મન બુદ્ધિ ચિત્ત અહંકારનું એક નામ અંતસ્કરણ, અને સ્પીચ અને એક્શનનું નામ બાહ્યકરણ. એ બાહ્યકરણ એ અંતસ્કરણ સાથે કો રિલેટેડ હોય. કેવું હોય? કો રિલેટેડ. એટલે તમે એવું જ લાયા હોય કે જે તમે એફર્ટ કરવા. બરાબર છે, બરાબર સમજાય છે. એટલે અમે વ્યવહારથી એવું કહીએ કે તમારાથી થાય એટલો પ્રયત્ન કરવો, પણ આ રિલેટિવ સત્ય છે. શું છે? રિલેટિવ સત્ય. તમે જે પ્રમાણેના પ્રયત્નના પણ વિચારો, ભાવ, બુદ્ધિ, મન, ચિત્ત, અહંકાર લાયા હશો, એ જ પ્રમાણે તમારે સ્પીચ અને એક્શન થશે, એક્શનમાં આવશે. બરાબર. પણ રિલેટિવ સત્યમાં એવું બોલીએ કે પ્રયત્ન કરી છૂટું. શું કહીએ? પછી જે બને તે વ્યવસ્થિત, બને તે સ્વીકારી લેશો તો દુનિયા આથમ છે. એટલે પછી એ દ્રષ્ટિથી સ્વીકારી, જે હો તે ભલે હો. કવિરાજનું પદ છે ને, આવે છે તે સ્વીકારી લો દુનિયા આથમ છે. આવે છે તે સ્વીકારી લો દુનિયા આથમ છે. બસ આપણે ઝડપથી પૂરું કરી નાખીએ. આપણે ઓવરડ્રાફ્ટ વાળી રકમ છીએ. આપણે બધા કેવા છે? આપણે એટલે આ મન વચન કાયા, આપણે એટલે શુદ્ધાત્મા નહીં સમજવાનું, મન વચન કાયા. આ મન વચન કાયા એટલે દરેક બાબતમાં સાયન્સ જોઈએ. પછી આ નહીં સમજવાથી તો આ બધું પઝલ થઈ ગયું છે. આપણે એટલે મન વચન કાયા ઓવરડ્રાફ્ટ વાળા છે. ઓવરડ્રાફ્ટ વાળાનો મતલબ થાય પેમેન્ટ જ કરવાનું. શું કીધું? એટલે એક ભાઈ એમ કે પૈસા આવે તો પેમેન્ટ કહેવાય, આપીએ તો પેમેન્ટ કહેવાય, લોકો આવે તો એ પેમેન્ટ જ છે. ખાવાની વસ્તુ લો, પીવાની વસ્તુ લો, પહેરવાની વસ્તુ લો, કોઈ પણ પ્રકારનો તમે પૈસાનો વ્યવહાર કરો, પણ આવે તો તમે જવાનું કરશો ને. એટલે એ બધું ઓવરડ્રાફ્ટ જ છે. બધું શું છે? ક્યારે આવે? નાના પેમેન્ટ હશે તો નાનો ઓવરડ્રાફ્ટ છે, મોટા પેમેન્ટ હશે તો મોટો ઓવરડ્રાફ્ટ છે. નામ જાય. આપણે બધા લાખોપતિ હોય ને, એને મિલિયન ડોલર ના નુકસાન ના થાય. ના સમજાવ્યું? કે પેમેન્ટ ના કરવાના હોય. એવું આપણી રેન્જ નાની હોય, એને મોટી રેન્જ હોય, એને મોટી આવક હોય, અને મોટી જાવક હોય. બધા ઓવરડ્રાફ્ટ છે. બધા શું છે? આપણે ઓવરડ્રાફ્ટ વાળી રકમ છીએ. દેણા ચૂકવી બેલેન્સ એ ચોખ્ખા રહીએ. દેણા એટલે
આવે તો જમા કરી લેવાનું, જાય તો જમા કરી લેવાનું. કેમ? તો કે આપણે એકાઉન્ટ ક્લોઝ કરવું છે. ગયા એના નિમિત્તે જ ગયા છે અને આયા એ પણ આ નિમિત્તે જ આયા છે. એટલે આવવાનું ને જવાનું એ બંને એકાઉન્ટ છે. શું છે? અને એકાઉન્ટને આધારે જ્ઞાનીએ ઓવરડ્રાફ્ટ કીધો છે. આપણે ઓવરડ્રાફ્ટને ડેબિટ માનીએ છીએ. જ્ઞાની કે છે ક્રેડિટ એ પણ ઓવરડ્રાફ્ટ છે અને ડેબિટ એ પણ ઓવરડ્રાફ્ટ છે. બંનેના એકાઉન્ટ તમારે ક્લોઝ કરવા પડશે. એટલે ઓવરડ્રાફ્ટનું સેમ સમજો જ્ઞાની પુરુષની ભાષામાં. પરિણામલક્ષી દ્રષ્ટિ જ્ઞાનીની જાગૃતિ, આ કરવાથી શું થશે એ દ્રષ્ટિ રાખવી એ જ્ઞાનીની જાગૃતિ કહેવાય. ખ્યાલ આવ્યો? જ્ઞાતા દ્રષ્ટા નિર્ભેદી નિશ્ચયથી તત્વદ્રષ્ટિ. જ્ઞાતા દ્રષ્ટા નિર્ભેદી નિશ્ચયથી તત્વદ્રષ્ટિ. હું નિશ્ચય નિનથી કેવળ શુદ્ધાત્મા છું અને આ મન વચન કાયની અવસ્થા માત્ર કુદરતી રચના છે. એમાં મારે જ્ઞાતા દ્રષ્ટા રહેવાનું છે અને નિશ્ચયથી હું શુદ્ધાત્મા છું. એ તત્વદ્રષ્ટિ છે. શું છે? એમાં છ છ તત્વો આવી ગયા. કોઈની પ્રકૃતિને પ્રાકૃતિક પંચાયતે ના પડીએ, એટલે કે કોઈની પ્રકૃતિની પંચાયતમાં ઊંડા ઉતરવું નહીં. જેટલા ઊંડા ઉતરશો એટલો કાદવ જ છે, હાથ આપણા ખરડાવવાના છે. શું છે? આપણે તો અંદરના માલને જ વંદીએ. અંદર માલ શું છે જોઈ લેવાનું, પેકિંગની જરૂર નથી. પેકિંગ એટલે શું? કે એક દિવસ બળવાનું છે તે, અને માલ એટલે શું? જે બળવાનો નથી તે. સમજી ગયા? ચલો પતિ છેલ્લે પ્રાર્થના બોલી લે. બધાને આનંદ આવે છે કે નથી આવતો? હે અંતર્યામી પરમાત્મા, આપ દરેક જીવ માત્રમાં બિરાજમાન છો, તેમજ મારામાં પણ બિરાજેલા છો. આપનું સ્વરૂપ તે જ મારું સ્વરૂપ છે. મારું સ્વરૂપ શુદ્ધ આત્મા છે. હે શુદ્ધાત્મા ભગવાન, હું આપને અભેદ ભાવે અત્યંત ભક્તિપૂર્વક નમસ્કાર કરું છું. અજ્ઞાનતાએ કરીને, અજાગૃતિએ કરીને, મારાથી જે કઈ પણ દોષો થયા છે અને થાય છે તે સર્વ દોષોને આપની સમક્ષ જાહેર કરું છું. તેનો હૃદયપૂર્વક ખૂબ પસ્તાવો કરું છું અને આપની પાસે ક્ષમા પ્રાર્થું છું. હે પ્રભુ, મને ક્ષમા કરો, ક્ષમા કરો, ક્ષમા કરો, અને ફરીથી આવા દોષો ક્યારે પણ ન કરું એવી આપ મને શક્તિ આપો. હે શુદ્ધાત્મા ભગવાન, આપ એવી કૃપા કરો કે અમને ભેદભાવ છૂટી જાય અને અભેદ સ્વરૂપ પ્રાપ્ત થાય. અમે તમારામાં અભેદ સ્વરૂપે તન્મયાકાર રહીએ. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ.